निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण। जय श्री कृष्ण टू सर्वेने। ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય નંબર 4 જેનું નામ છે જ્ઞાન યોગ. આમાં આપણને દિવ્ય જ્ઞાન મળશે. દિવ્ય જ્ઞાન એના માટે મળશે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે એ કેવી રીતે અવતરિત અથવા પ્રગટ થાય છે આ ભૌતિક દુનિયામાં, ક્યારે થાય છે, કેવી રીતે થાય છે અને શું કામે થાય છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ જ્ઞાન આપશે કે કર્મ કેવી રીતે કેટલા કેટલા પ્રકારના હોય છે, 3 પ્રકારના કર્મ કેવી રીતે હોય છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ્ઞાન આપશે કે યજ્ઞ કેવી રીતે કરી શકે છે એક મનુષ્ય આ ભૌતિક દુનિયામાં રહીને. તો ચાલો હવે આપણે જાણીએ આ જ્ઞાન યોગ. આ બહુ સરસ અધ્યાય છે અને આમાં ઘણું બધું ઊંડું જ્ઞાન આપણને મેળવવાનું છે. આ જ્ઞાન યોગ આપણને કહી શકીએ કે આપણી આધ્યાત્મિક દુનિયાના આપણને જ્ઞાન આપે છે, નહીં કે ભૌતિક દુનિયાનું. કારણ કે ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ જ્ઞાન છે એ બધું એક જાતનું ટેમ્પરરી જ્ઞાન છે અને ઓલવેઝ ચેન્જિંગ જ્ઞાન છે. આજે જેમ કે સાયન્સ અને ટેકનોલોજી છે હંમેશા ડે બાય ડે પ્રગતિ કરતું રહે છે આપણે કહી શકીએ. એટલે કે સ્ટીલ હજી એ પૂરેપૂરું ડેવલપ નથી થયું. ત્યારે અહીંયા ભગવદ્ ગીતામાં જે ભગવાન આપણને જ્ઞાન આપવા જઈ રહ્યા છે એ કેટલા અનાદિકાળથી જ્ઞાન ચાલ્યું આવે છે અને એ જ જ્ઞાન હજી સ્થાયી છે અને એ જ જ્ઞાન હજી આજના તારીખમાં બી એપ્લિકેબલ થાય છે અને આગળ બી એપ્લિકેબલ થવાનું છે. એટલા માટે આપણે કહી શકીએ કે આજે જે ભૌતિક દુનિયાનું જે બધું જ્ઞાન વિજ્ઞાન અને ટેકનોલોજી છે એ આપણે બીકમિંગ છે, એટલે કે ડે બાય ડે હજી પૂર્ણતા તરફ આગળ વધી રહ્યું છે. જ્યારે આ દિવ્ય જ્ઞાન જે છે આપણે ભગવદ્ ગીતામાંથી જે જ્ઞાન મળી રહ્યું છે ત્યારે એ બિંગ છે, એટલે કે કમ્પ્લીટ જ્ઞાન છે, સંપૂર્ણ જ્ઞાન છે, તથાસ્થ જ્ઞાન છે, સ્થાયી જ્ઞાન છે, પુરાતન જ્ઞાન છે અને અનાદિકાળથી ચાલ્યું આવે છે અને ચાલવાનું છે. તો આ રીતે હવે આપણે જોઈએ કે જ્ઞાન યોગ આ તેમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. સૌથી પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પુરુષોત્તમ પરમેશ્વર. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું. હવે આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો. આ અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ સામેથી અર્જુનને એડિશનલ જ્ઞાન બધું પ્રદાન કરવા જઈ રહ્યા છે અને એટલા માટે પહેલા શ્લોક ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણે કહ્યું મેં આ અવિનાશી યોગના વિજ્ઞાન. જો અહીંયા વર્ડ છે અવિનાશી, એટલે કે અનાદિકાળથી ચાલ્યું આવે છે અને જેનો કદી નાશ નથી થવાનો. ઇટ્સ અ પરમાનન્ટ નોલેજ અને સ્ટેબલ નોલેજ, એટલે કે સંપૂર્ણ જ્ઞાન છે અને અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસવનને આપ્યો અને વિવાસવને માનવોના પિતા મનુને આપ્યો અને ત્યાર પછી મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એક સિક્વન્સ અને ગુરુ શિષ્ય પરંપરા જે છે એ પહેલા વર્ણવે છે. અર્જુનને જ્ઞાન દેતા પહેલા કહે છે કે આ જ્ઞાન મેં સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપ્યું, એટલે કે વિવાસવનને આપ્યું. વિવાસવને કોને આપ્યું તો કે મનુને. મનુને આપણે કહી શકીએ કે જેમ આદમ અને ઈવ જે મનુષ્ય જાતિના બે આપણે સૌથી પહેલા મનુષ્યને કહેવાય છે એવી રીતે પ્રી જેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ, એવી રીતે મનુને વર્ણવી શકીએ. આપણા જે સૌથી પહેલા મનુષ્ય તરીકે મનુનું નામ લેવાય. ત્યાર પછી આવે છે મનુએ કોને આપ્યું તો કે એ ટાઈમમાં જે ઈક્ષ્વાકુ નામા કરીને રાજા હતા એને ઈક્ષ્વાકુને આ જ્ઞાન આપ્યું. એટલે કે ગુરુ શિષ્ય પરંપરામાં આ જ્ઞાન ચાલ્યું આવે છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે તમને યાદ હશે કદાચ આપણે પહેલો અધ્યાય જ્યારે લીધો હતો ત્યારે મેં તમને કીધું હતું કે આપણે ચોથા અધ્યાયમાં શ્રીલા પ્રભુપાદાની આજે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વાંચીએ છીએ એનું શું કામે અનુસરણ કરીએ છીએ, એને શું કામે આપણે ફોલો કરીએ છીએ કે મેં કીધું તો ચોથા અધ્યાયમાં આપણે જાણશું એક સ્લાઇડ છે જેમાં શ્રીલા પ્રભુપાદાની એ ગુરુ શિષ્ય પરંપરામાં 32મું નામ છે. તો આપણે આજે એ જોશું એ પણ કેવી રીતે આવે છે. પહેલા આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે અર્જુનને કહે છે કે અવિનાશી જ્ઞાન કોને કોને કેવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાં ચાલ્યું આવે છે. ત્યાર પછી બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ રીતે હે અર્જુન આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું
અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. દેટ મીન્સ આ જ્ઞાન જે છે દિન પ્રતિદિન એટલે કે જનરેશન બાય જનરેશન ટ્રાન્સફર થતું ગયું અને એ ટાઈમમાં જેટલા રાજા મુનિઓ હતા, જેટલા મહર્ષિઓ હતા, જેટલા ઋષિ મુનિઓ હતા, એ બધા એને એ સિસ્ટમને ફોલો કરતા ગયા અને કન્ટિન્યુ રાખતા ગયા અને એ જ ગુરુ શિષ્ય પરંપરામાં એ જ્ઞાન એક જનરેશનમાંથી બીજા જનરેશનમાં ટ્રાન્સફર થતું ગયું. પરંતુ પછી ભગવાન શ્રી કૃષ્ણ કાળાંતરે એટલે કે જેમ જેમ એ નોલેજ પાસ થતું ગયું, વિજ્ઞાન પાસ થતું ગયું, એમાં એક અમુક ટાઈમ એવો આવ્યો એમના પ્રમાણે આ પરંપરા તૂટી ગઈ એટલે કે લિંક તૂટી ગઈ. હવે યાદ કરો પાછો એ ટાઈપનો પહેલી જ આપણે અધ્યાયમાં મેં તમને એક્ઝામ્પલ આપ્યો હતો મોબાઈલ અને ચાર્જરનો કે ભાઈ આપણે ડુપ્લિકેટ ચાર્જરથી કરીએ તો કાં તો ચાર્જ ન થાય, સ્લો ચાર્જ થાય અથવા તો ઘણીવાર આપણો મોબાઈલ બી ક્ષતિ પામે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે એમાં એ જ્ઞાનમાં શું છે, ઘણું બધું પોલ્યુશન આવ્યું, ઘણું બધું ડાયલ્યુશન આવ્યું, ઘણું બધું આપણે મિશ્રિત જ્ઞાન ને બધું થઈ ગયું, પોતપોતાના ઇન્ટરપ્રિટેશન ને બધું ચાલવા માંડ્યું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કાળાંતરે સમયના અંતરે આ પરંપરા જે હતી ગુરુ શિષ્ય પરંપરા એ તૂટી ગઈ એટલે કે આખી ચેઇન તૂટી ગઈ એટલે કે ડુપ્લિકેટ ચાર્જર બધા આવવા માંડ્યા. એ રીતે પરંપરા તૂટી ગઈ અને તેથી આ જ્ઞાન જેમ ડેફિનેટલી મોબાઈલને નુકસાન થાય એ રીતે આ જ્ઞાનને એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે કહી રહ્યા છે એ જ્ઞાનને યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાયું. એટલે કે આસ્તે આસ્તે એ જ્ઞાન લુપ્ત થવા માંડ્યું, ખોવાવા માંડ્યું, નાશ પામવા માંડ્યું અથવા તો બહુ જ પોલ્યુટેડ અથવા ડાયલ્યુટેડ થઈ ગયું એ જ્ઞાન. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાન ફરીથી અર્જુનને સરસ રીતે સમજાવે છે. તો તમે જોઈશો આપણે જોઈએ હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તે જ આ પ્રાચીન યુગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું કહી રહ્યો છું. એટલે હવે કે એ જ પાછી જે ચેઇન તૂટી ગઈ હતી, જે ભગવાન શ્રી કૃષ્ણ લાગેલી લિંક તૂટી ગઈ છે, ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ છે, એને ભગવાને પાછી રીકનેક્ટ કરી, રીએસ્ટેબ્લિશ કરી અને જોડી અને એ જ્ઞાન પછી અર્જુનને પ્રદાન કર્યું. એટલે કે માટે ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે કે આજે હું કહી રહ્યો છું. હવે આ પણ એક બીજું પ્રમાણ આપણને મળે છે. આપણે જેમ પેલા અધ્યાયમાં જોયું કે ભગવદ્ ગીતાનું મિનિંગ શું, તો કે ભગવદ એટલે ભગવાન, ગીત એટલે ભગવાનના મુખેથી નીકળેલું. ત્યારે અહીંયા ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ વાતને કહે છે કે આજે હું તને આ કહી રહ્યો છું. એટલા માટે આપણે આને ભગવદ્ ગીતા કહી શકીએ. આપણે ભગવદ્ ગીતા ભગવાનના કંઠેથી નીકળેલી, ભગવાનના મુખેથી નીકળેલી આ જ્ઞાન છે. પછી રીઝન કે છે, કારણ કે શું કામ મેં કહે છે, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ તું. હવે અહીંયા આપણા માટે એક બહુ સરસ છે સમજવાની વાત છે. જ્યારે આપણે ભગવાનના આવી રીતે શરણાગતિ લઈએ, ભગવાનના ભક્ત બનીએ, ભગવાનમાં એકમય થવાની આપણે કોશિશ કરીએ, ત્યારે ડેફિનેટલી આપણે એના મિત્ર બની શકીએ. કારણ કે એવું છે ને કે મિત્રતા હંમેશા ડબલ સાઇડેડ હોવી જોઈએ. એક તરફ મિત્રતા ન હોવી જોઈએ. આજે જે કે આપણું માની લો કોઈ છોકરો કે કોઈ સારી બહુ સુંદર છોકરીને કે હું તને પ્રેમ કરું છું, સામેવાળી છોકરી છોકરાને પ્રેમ ન કરતો હોય તો એનો કોઈ મતલબ નથી. એવી રીતે મિત્રતા બી શું છે, બંને તરફ હોવી જોઈએ કે ભાઈ એકબીજાના બંને ગાઢ મિત્ર હોવા જોઈએ. તો જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણને ભક્તિ આવી રીતે કરીએ ત્યારે ભગવાન બી આપણને સરસ એવા મિત્ર તરીકે આપણી મૈત્રી સ્વીકારે છે અને આપણને મિત્ર બનાવે છે, જેમ અર્જુનને મિત્ર બનાવ્યો. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ એમ છે કે તું મારો ભક્ત અને મિત્ર છે, એટલા માટે તું આ જ્ઞાનને સમજી શકીશ. હવે જ્યાં સુધી જ્ઞાન આપણે મિત્ર ન બને, ભગવાન બી આપણા મિત્ર ન બને, ત્યાં સુધી આપણે ગમે તેટલું કરીએ એટલે કે ભગવાનમાં એવી શ્રદ્ધા, ભગવાનમાં એવી ભક્તિ, ભગવાનમાં એવો ભાવ, ભગવાનમાં એવો પ્રેમ આપણે ન કેળવીએ ત્યાં સુધી આપણને મિત્રતા બી પ્રાપ્ત ન થાય. અને પછી બીજી વાત, જ્યાં સુધી મિત્રતા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ભગવદ્ ગીતા બી સમજવામાં ન આવે. હવે આનો એક તમને એકદમ સિમ્પલ એક્ઝામ્પલ આપું. ફરીથી પાછું આપણે કનેક્ટ કરીએ પેલા અધ્યાયમાં. પેલા અધ્યાય મેં તમને કીધું કે એક ચિત્રમાં આવ્યું હતું કે 3 જણા આ ભગવદ્ ગીતાને જોવે છે અને સાંભળે છે, જેમ કે અર્જુન, ધૃતરાષ્ટ્ર અને પછી આપણે સંજય અથવા તો દુર્યોધનને બી આપણે એક્ઝામ્પલ લઈ શકીએ. તો આ બધામાંથી તમે જુઓ, ધૃતરાષ્ટ્રને કાંઈ જ્ઞાન મળ્યું? આખી ગીતા તો એને બી સાંભળીને સંજય દ્વારા, પણ એના મનમાં કોઈ કાંઈ અસર થયો? કોઈ જાતનો કોઈ અસર ન થયો. ત્યાર પછી આપણે બીજી બાજુ લઈએ બીજા 2 દાખલા. દુર્યોધનને બી કાંઈ અસર નથી એ પ્રમાણે. પણ અર્જુન ડેફિનેટલી રેડી થઈ ગયો અને એને 10મા અને 11મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણને કીધું કે આપે જે મને જ્ઞાન આપ્યું એને હું પૂરેપૂરું સમજી ગયો છું, મારી સ્મૃતિમાં આવી ગયું છે, હું આપની શરણાગતિ લઉં છું અને હવે આપણે જેમ કહેશું એવી રીતે કરવા કરીશ. અને 18મા અધ્યાયમાં બી પાછું એ જ પ્રમાણે વચની બોલે છે. અને બીજી બાજુ સંજય
સંજય બી આપણે 18મા અધ્યાયમાં કહે છે કે ભાઈ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે ત્યાં જ વિજય છે અને બધું છે. તો એ બંને માણસોનો તમે એક્ઝામ્પલ લ્યો, એ બંને ભક્ત હતા, ભગવાન શ્રી કૃષ્ણમાં પ્રેમ ધરાવતા હતા, ત્યારે જ એને આ ગીતા સમજવામાં આવી. અને ઉલટી બાજુ ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન એ લોકો કાંઈ ન સમજ્યા. બાકી ભગવદ્ ગીતા તો બધાને જ મળી ને, ડેફિનેટલી. તો આપણે પણ આજની તારીખમાં આપણે ભગવાનના એવી રીતે જો ભક્ત બનીએ, ભગવાનની ભક્તિમાં આપણે રચ્યા પચ્યા રહીએ અને એક લીન થઈ જઈએ, ત્યારે જઈને આપણને આ ગીતાનું જ્ઞાન મળી શકે અને આપણે ગીતાને સમજી શકીએ. અને સમજ્યા પછી આપણે એ ગીતાને આપણે આચરણમાં બી મૂકી શકીએ. કારણ કે સમજી લીધા પછી આપણે આચરણમાં મૂકવાની આપણા માટે થોડું ઘણું સહેલું થઈ જાય. તો આ પેલા 2-3 શ્લોકમાં બી આપણે ઘણી નાની માઇન્યુટ ચીજ છે ને, બહુ સમજવા જેવી છે અને એ આપણે એપ્લાય કરવા જેવી છે આપણી લાઈફમાં. તો જ આપણને આ બધો ભગવદ્ ગીતાનો લાભ મળી શકે. બાકી તો જેમ મેં તમને કીધું ને, આજે તમે સાંભળો છો અને કાલે ભૂલી જવાશો અને કાલે સમજાશે અને પછી એ નહીં, પાછું બેક ટુ ધ સ્ક્વેર ઝીરો આપણે આવી ગયા. તો આપણે એ રીતે જ્યાં સુધી આપણો ભાવ ને બધું ન કેળવે ત્યાં સુધી આપણને સમજવું બી મુશ્કેલ છે. હવે જોઈએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું કે મેં તને આપણે સૂર્ય ભગવાનને પહેલા કીધું, પછી મનુએ કીધું, મનુએ ઈક્ષ્વાકુને કીધું. ધેટ મીન્સ કે આજે સૂર્ય ભગવાન 12 કરોડ વર્ષ પહેલા આવી ગયા. એટલે અહીંયા અર્જુનની એક સરપ્રાઈઝ થાય છે. એટલે એ શું પૂછે છે ચોથા શ્લોકમાં ભગવાનને, તમે તો મારી સામે ઉભા છો, મોરલેસ તો આપણે બંને એક સરખા ઉંમરના છીએ અને આપણે બંને મિત્ર બી છીએ, તમે બી મને મિત્ર કહો છો, હું બી મને મિત્ર છું. તો એ કેવી રીતે પોસિબલ થયું કે તમે સૂર્ય ભગવાનને આ કીધું, એટલે કે 12 કરોડ વર્ષ પહેલા કીધું? તો હવે ભગવાન અહીંયા અર્જુન છે ને, એકદમ આ પણ ચીજ આપણે સમજવા જેવી છે. કેટલો એકદમ નમ્ર થઈને ભગવાન શ્રી કૃષ્ણની સામે શરણાગતિ લઈને પોતાના જે પ્રશ્નો બી છે કેટલા વિનય દ્વારા એ પૂછે છે. એમ નહીં કે હવે જવા દે ને, ખોટે ખોટું હું બોલે કે 12 કરોડ વેલા તું ક્યાંથી આવ્યો, તું સૂર્ય ભગવાનને કેવી રીતે કહેવાય? એવી તો જરાય નહીં. આપણે સામેવાળાની પ્રમાણે આદર આપીને એને વિવેક રૂપી વિનયપૂર્ણ જ્યારે પ્રશ્ન કરીએ ત્યારે પણ આપણને એ રીતે આપણને જ્ઞાન બી મળે. આપણે જેનો અનાદર કરીને આપણે કરીએ તો આપણને જ્ઞાન બી આપણને ન મળે. આમાંથી પણ એક બહુ નાની મોટી લર્નિંગ છે આપણે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એનો પણ જવાબ આપે છે. હવે આ શ્લોક પછી આપણને જાણવા મળશે કે આપણે જેમ પેલા અધ્યાયમાં કીધું હતું ને, 5 ચીજ આપણે જાણશું. એક ભગવાન વિશે જાણશું આપણે, પછી આપણે આત્મા વિશે જાણશું, પછી આપણે પ્રકૃતિ વિશે જાણશું, પછી કાળ વિશે જાણશું અને કર્મ વિશે જાણશું. તો આ અધ્યાય આપણે પેલા અધ્યાયમાં થોડું ભગવાનનું ઐશ્વર્યના માટે જોયું, બીજા અધ્યાયમાં આપણે જ્ઞાન માટે જોયું, ત્રીજા અધ્યાયમાં આપણે કર્મ માટે બી જોયું. હવે આ ચોથા અધ્યાયમાં ફરીથી પાછું આપણે જ્ઞાન મળશે, આપણને કર્મ માટે મળશે અને કાળનું જ્ઞાન મળશે આપણને. તો હવે કાળનું એટલે કે આખું 12 કરોડ વર્ષનું આખું ભગવાન શ્રી કૃષ્ણ એનાલિસિસ આપે છે, એ કેવી રીતે થાય છે એ બધું. તો હવે આપણે એ કાળને બી સમજશું, આમાં આપણે એ કેવી રીતે આવે છે. તો પછી 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા, એ બધા હું જાણું છું, પરંતુ તું જાણતો નથી. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે એનો આપણે એક બીજા અધ્યાયમાં 12મો શ્લોક હતો, એને તમે કનેક્ટ કરી જુઓ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, જ્યારે આત્માનું જ્ઞાન શરૂ કરવા કહે છે કે એવું ક્યારેય નહોતું કે મારા અને તારા જેવો માણસો નહોતા, અને એવું ભવિષ્યમાં બી નહીં થાય કે મારા અને તારા જેવા માણસો નહીં હશે, કે આ બધા સામે ઉભેલા રાજા અને મહારાજાઓ નહીં હશે. હવે એ શ્લોક અને આ શ્લોકને તમે કનેક્ટ કરો તો તમને લિંક સરસ રીતે સમજાઈ જશે કે હા, જો ત્યારે ભગવાને આવી રીતે એમ કીધું, તો હવે અત્યારે પાછા શું કે છે કે ભાઈ મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે. દેટ મીન્સ મારા અને તારા જેવા માણસો પેલા બી હતા, આજે બી છે અને ભવિષ્યમાં બી થશે. એ બધાને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જાણું છું પણ તું જાણતો નથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ત્રિકાળ જ્ઞાની છે, એટલે એ બધું જાણે છે, પણ અર્જુન જાણતો નથી. તો હવે ભગવાન આપણે આખી ભગવદ્ ગીતામાં છે ને ઘણા બધા શ્લોકો એવા હોય કે જે આપણને ત્યારે સમજવામાં ન આવે, પણ એને આપણે સાઈડમાં રાખીને પછી પાછળમાં એનું જે આવે ને એની સાથે કનેક્ટિંગ કરીએ, લિંક કરીએ ને, તો પછી પાછું આપણને એ બધી ચીજ સમજવામાં આવી જાય. તો આવી રીતે આપણે જો સમજવાની કોશિશ કરીએ ને, તો ભગવદ્ ગીતા આપણા સમજવા માટે બહુ સરળ થઈ જાય અને સરસ રીતે આપણે સમજી બી શકીએ. ક્યાંય આપણને કિંતુ પરંતુ કે કન્ફ્યુઝન ન રહે. કારણ કે આ નોલેજ એવું છે ને, જ્ઞાન એવું છે ને કે આટલા વર્ષોથી ચાલ્યું આવે છે. ઘણા લોકોએ આના ઉપર બધું એનાલિસિસ ને બધું કરી લીધું છે, પણ કોઈ એને ડિફીટ નથી કરી શક્યું. કોઈ કાંઈ એક શ્લોક કે એક સ્પેલિંગ મિસ્ટેક કે એક ગ્રામેટિકલ મિસ્ટેક એ જ્ઞાનમાંથી કોઈ કાઢી શક્યું નથી. એટલું સંપૂર્ણ અને કમ્પ્લીટ આ જ્ઞાન છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, બધા તું જાણતો નથી પણ હું જાણું છું. જસ્ટ કનેક્ટ ધીસ વિથ ધ બીજા અધ્યાયના 12મા શ્લોક સાથે. હવે આપણે આવી ગયું આ ટાઈમલાઈન એટલે કે કાળનું જ્ઞાન.
હવે આમાં એટલું હું ડિટેલમાં નહીં જાઉં. જેને ન્યુમરોલોજી અથવા સ્ટેટિસ્ટિક્સમાં એમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકો આનું સ્ટડી કરી શકે છે, તો એને આખું બધું આમાંથી કાળનું જ્ઞાન સમજાઈ જશે. શોર્ટમાં આપણે લઈ લઈએ. જેમ કે સૌથી પહેલા હોય છે કળિયુગ. કળિયુગ કે છે કે 4,32,000 વર્ષનું હોય છે. લગભગ 5,000 વર્ષ એમાંથી ગયા છે અને બાકીના હજી કળિયુગ આવવાનો છે. દ્વાપર યુગ એના ડબલ. પછી ત્રેતાયુગ એટલે કે કળિયુગના 3 ગણા એટલે ત્રેતાયુગ. પછી સતયુગ એટલે કે કળિયુગના 4 ગણા એટલે કે સતયુગ. હવે આ ચારેય યુગ મળે ત્યારે એને કહેવાય કે એક દિવ્ય યુગ. હવે આવા 71 દિવ્ય યુગ મળે એટલે એને કહેવાય મન્વાંતર, એટલે કે મનુનો એક દિવસ મારે, એટલે કે એક વર્ષ. આપણે સોરી, એક દિવસ 1 વર્ષ. પછી હવે આવા 14 મન્વાંતર અને 15 સંધ્યા, એટલે કે દિવસ અને રાત્રિ, 14 દુની 28 એવી રીતે મળે ત્યારે ઈ થયું આપણે બ્રહ્માનો કલ્પ, એટલે કે બ્રહ્માજીનો એક દિવસ એ રીતે કહેવાય. આખું એનું બ્રહ્માનું કેલ્ક્યુલેશન છે કે ભાઈ બ્રહ્માજીની બી લાઈફ કેટલા વર્ષોની છે, તો કે ભાઈ 4.32 બિલિયન યર્સ. પછી આવે આ સોરી 4.32 બિલિયન યર્સ બ્રહ્માનો એક દિવસ ગણાય. હવે પછી આવે છે કે બ્રહ્માનું આયુષ્ય કેટલું છે. બ્રહ્માનું આયુષ્ય તો કે 311 ટ્રિલિયન યર્સ, એટલે કે લગભગ 36,000 કલ્પ. હવે આને બીજી એક આપણે સમરી રીતે જોઈ લઈએ થોડુંક, કે ભાઈ બ્રહ્માના 50 વર્ષ વીતી ગયા છે, એટલે કે સમથિંગ લાઈક આ કેલ્ક્યુલેશન અહીંયા આપેલું છે. કેલ્ક્યુલેટરમાં તો આવશે જ નહીં, કારણ કે એટલા બધા ડિજિટ્સ છે કે પોસિબલ નથી. પણ છતાં આપણે આ બધું સ્લાઇડ ને પ્રેઝન્ટેશન આપણે મળી જશે. જેને ઇન્ટરેસ્ટ હોય આ બધું કેલ્ક્યુલેશન ને બધું કરી શકે છે. મેં આમાં વધારે માથું નથી માર્યું, કારણ કે મને આટલું લાંબુ કેલ્ક્યુલેશન કરીને કોઈ મતલબ નહોતો. શું કરવાનું આપણે થોડી આમાંથી છે, આટલા સેકન્ડ નથી જીવવાના આપણે તો. તો આ એક કેલ્ક્યુલેટિવ સાઇટ છે જેમાં આપણને કાળનું જ્ઞાન મળે છે. ત્યાર પછી આપણે મનુનું જીવન આવ્યું, પેલા બ્રહ્માનું જીવન આવ્યું, પછી આપણે મનુનું જીવન, તો કે મનુનું જીવન કેટલા વર્ષો છે, તો કે ભાઈ 120 10 લાખ વર્ષ, સમથિંગ લાઈક ધેટ. ઓકે, હવે આપણે સમજીએ, આ થોડું ઘણું આપણા માટે રિલેવન્ટ છે કે ભાઈ આપણે ગીતા પૃથ્વી ઉપર ક્યારે આવી. તો કે એક કેલ્ક્યુલેશન પ્રમાણે ત્રેતા અને દ્વાપર યુગના, એટલે કે 4,32,002 ની વચમાં ગીતા આવી હતી. એટલે એ કે 21,60,000 વર્ષ પહેલા ગીતા અહીંયા આપણે ધરતી ઉપર આવી, પૃથ્વી ઉપર આવી. ધેટ મીન્સ કે જ્યારે મનુએ અને ઈશ્વાકુને કીધું ઈ કેલ્ક્યુલેશન છે આ, નહીં કે ભગવાન શ્રી કૃષ્ણે સૂર્ય ભગવાનને કીધું ઈ કેલ્ક્યુલેશન, કારણ કે ઈ કેલ્ક્યુલેશન પ્રમાણે 12 કરોડ વર્ષ થાય છે. પછી એના પછી ઘણા વર્ષો સુધી ચાલ્યું ગયું અને કાળાંતરે, એટલે કે અમુક વર્ષો પછી જ્યારે નાશ પામ્યું, એટલે કે જ્યારે નાશ પામ્યું આવ્યા હતા ત્યારે લગભગ 21,60,000 વર્ષને એવા વીતી ગયા હતા. પછી આપણે કહી શકીએ કે કલિયુગનો સમય પણ લગભગ 5,000 વર્ષ વીતી ગયો હતો. એટલે કે આ પોઈન્ટ ઉપર આપણે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું અને ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે અર્જુનને ફરીથી જ્ઞાન આપ્યું, ત્યારથી આપણે કહી શકીએ એટલીસ્ટ આપણા માટે અત્યારે જે શરૂ થઈ છે સાયકલ, એ આપણે એને નોટિંગ તરીકે લઈ શકીએ. એટલે કે ગીતા પૃથ્વી ઉપર આવી લગભગ 20 લાખ વર્ષ પહેલા, અને આપણા માટે આવી આપણે એ રીતે કહી શકીએ કે 5,000 વર્ષ પહેલા, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણે એક મોમેન્ટ ઉપર જ જઈએ, હજી એના પહેલા આપણને જઈને કોઈ ફાયદો નથી. અને આ એક હજી શોર્ટ કેલ્ક્યુલેશન છે, રફલી કેલ્ક્યુલેશન, જે બધા આખા કાળનું કેલ્ક્યુલેશન, બ્રહ્માજીનો દિવસ, બ્રહ્માજીનું આયુષ્ય, મનુનું આયુષ્ય, એના કેલ્ક્યુલેશન પ્રમાણે આવે છે કે ભાઈ બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે આપણા 1 લાખ વર્ષ, બ્રહ્માજીની 1 મિનિટ એટલે આપણા 60 લાખ વર્ષો, બ્રહ્માજીનો 1 કલાક એટલે આ કેટલા થયા પાછા, એકમ, દશક, 100,000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, એટલે 36,000 કરોડ વર્ષ. ઓકે, અને બ્રહ્માજીનો 1 દિવસ એટલે આ પાછું ઓર લાંબુ આવી ગયું, એકમ, દશક, 100,000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, 8 અબજ 64 કરોડ વર્ષ, 64,000 કરોડ વર્ષ. આપણે તો આ થયું આપણે શોર્ટ ટાઈમલાઈનની ડેફિનેશન. હવે આપણે પાછા આવી જઈએ આપણા, કારણ કે આટલું મોટું કેલ્ક્યુલેશન કરીને આપણને કઈ ઓળખાણ મળવાનું નથી આપણને. તો હવે આપણે ગુરુ શિષ્ય પરંપરા ઉપર પાછું થોડુંક ફોકસ કરી લઈએ. તો આ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ્યારે ફરીથી ગીતા સંભળાવી, અને એમાં પછી આપણે કહી શકીએ કે ભાઈ 4 આપણા ઓલામાં ચાલ્યા આવ્યા, એના 4 પરંપરા ડિવાઈડ થઈ ગઈ. એમાં એક થઈ બ્રહ્માજીની પરંપરા, જેમાં આપણે મધવાચાર્યજી મોટા એક સંત આવે છે. પછી એક થઈ લક્ષ્મીજીની પરંપરા, જેમાં રામાનુજાચાર્યજી આવે છે. પછી એક શિવપંથી, એટલે કે શિવની આપણે એક પરંપરા શરૂ થઈ, જેમાં વિષ્ણુ સ્વામી કરીને એક મોટા ઋષિમુનિ આવે છે. અને 4 કુમાર, એટલે કે આ પણ બ્રહ્માજીના પુત્ર હતા, પણ એ લોકોએ વિવાહ નહોતો કર્યો, અને એ લોકોએ સૃષ્ટિને આગળ વધારવા માટે પાઠ નહોતા કર્યા, એટલે એના તરફથી બી એક પરંપરા પાછી અલગ રીતે શરૂ થઈ. અને એમાં જેમ કે નિંબકાચાર્યનો એક નોંધનીય ઋષિમુનિ થઈ ગયા.
હવે આ રીતે આપણે ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવી. ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય ભગવાને કીધું, સૂર્ય ભગવાને પછી મનુને કીધું, મનુ ઈક્ષ્વાકુને કીધું, ઈક્ષ્વાકુ પછી બ્રહ્માજી, નારદજી અને એવી રીતે કરે. આ જે પરંપરા જે છે એ આ લોર્ડ બ્રહ્માની જે પરંપરા જે છે એ આ ઇસ્કોનની પરંપરા આ ચાલી આવે છે. હવે આમાં જોઈએ આપણે આ શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો છે, એમાં એ પરંપરામાં કેટલામો ક્રમાંક છે. તો આમાં તમે જોઈ શકશો એ કૃષ્ણ ભગવાન, પછી બ્રહ્માજી, નારદ, વ્યાસમુનિ, માધવાચાર્ય, પદ્મા, બધા જે મોટા મોટા ઋષિ મુનિ ને બધા જે થઈ ગયા. એમાં પછી આવે એમાં જેમ કે માધવેન્દ્ર પુરીનું નામ આવ્યું. આ રીતે પછી એમાં ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદનું 32મું નામ છે. આ બધા મોટા મોટા મહાઋષિ જે એ પરંપરામાં આવ્યા છે એ રીતે છે આપણે. તો આ રીતે આપણે એ ગુરુ શિષ્ય પરંપરાને કન્ટિન્યુ રાખતા આપણે એ ઇસ્કોનની ભગવદ્ ગીતા જે છે, શ્રીલા પ્રભુપાદાની જે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ લખેલી છે એને આપણે ફોલો કરીએ છીએ આજે. હવે આવી જઈએ, હવે 6ઠ્ઠા, 7મા અને 8મા શ્લોકથી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે, ક્યારે અને શું કામે અવતરિત થાય છે અથવા તો પ્રગટ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય જન્મ નથી લેતા, એ અજન્મા છે. એ હંમેશા પ્રગટ થાય છે અને અવતરિત થાય છે, એ વર્ડ આપણે વાપરવાના છે. તો 6ઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, જો કે હું અજન્મા છું. એટલે પેલા પોતે એકદમ કન્ફર્મ કરી દે છે કે હું અજન્મા છું અને હું અવતરિત અથવા તો પ્રગટ થાઉં છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાનનો જે અલૌકિક દેહ છે, દિવ્ય દેહ છે અને બહુ સરસ મજાનો દેહ છે, એટલા જ માટે શ્યામ સુંદર કહેવાય છે. એ કદી નાશ પામતો નથી. તથા હું સર્વ જીવોનો સ્વામી છું. એટલે કે બધા જીવોનો સ્વામી પોતે છે. એ પણ આપણને હજી આગલા અધ્યાયમાં ઘણી જગ્યાએ આપણને સમજવામાં આવશે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણ પોતે શું કહે છે? પ્રગટ થાઉં છું, નહીં કે હું જન્મું છું અથવા તો પ્રગટ થાય મીન્સ આપણે અવતરું છું. તો આ પણ જે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે અવતરિત થયા એ આપણે થોડુંક શોર્ટમાં સમજી લઈએ અહીંયા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થવાનો હતો, આપ સૌ જાણો છો કે એમનો જેલમાં જન્મ શું પ્રગટ થવાના હતા, ત્યારે કારાવાસમાં એમનો પ્રગટ થયા હતા. તો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ છે ને એમના પિતા ના દિલમાં પ્રગટ થાય છે. એટલે કે આપણે પછી એમની માતાના દિલમાં પ્રગટ થાય છે અને ત્યાર પછી બહારમાં આવી રીતે ચતુર્ભુજ રૂપમાં એ પ્રગટ થાય છે, જેમાં શંખ, ચક્ર, પદ્મગદા સાથે લઈને પ્રગટ થાય છે. હવે આ પ્રગટ થયા પછી ભગવાન શ્રી કૃષ્ણ એમના વાસુદેવ અને દેવકીને એ રીતે દર્શન આપે છે અને એ દર્શન આપ્યા પછી માતા ઘણી બધી ચિંતિત થાય છે કે છે કે મને આ રૂપમાં જોઈને બહુ ગભરાટ નહીં થાય છે, તમે બાળ સ્વરૂપમાં પ્રગટ થાઓ મારી સામે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી એમની દેવકી માતા સામે બાળ સ્વરૂપમાં પ્રગટ થાય છે અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો એક સરસ મજાનો પ્રાગટ્ય રૂપ આપણે અથવા તો અવતરિત રૂપ આપણને સમજવા મળે છે. આ તમે ભાગવતમમાં વાંચશો ને તો ભાગવતમાં આખો એપિસોડને બહુ સરસ રીતે વર્ણવેલો છે. એટલે તમે જોજો ઘણી વાર જયારે ભાગવતમ કોઈએ બેસાડ્યું હોય ભાગવતમ અને એમાં નંદોત્સવનો કેટલું સરસ એ લોકો સેલિબ્રેશન કરતા હોય છે. જ્યારે ભાગવતમ ચાલતું એ લગભગ ચોથા યા 5મે દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો અવતરિતનો પ્રસંગ આવે અને એ બહુ સરસ રીતે વર્ણવે છે, જે મહારાજની લોકો લેતા હોય અને પછી બહુ સરસ રીતે સેલિબ્રેશન ને બધું થાય છે. અને એમાં આખું આ કેવી રીતે ભગવાન પ્રગટ થયા, પેલા વાસુદેવ અને દેવકીના દિલમાં, પછી આ રીતે અને પછી ચતુર્ભુજમાંથી બાળરૂપમાં, એ રીતે એમાં આખું ડિસ્ક્રાઇબ કરેલું છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પેલા કહે છે પોતે કેવી રીતે અવતરિત થાય છે, તો આ પ્રગટ થાય છે. પછી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું ક્યારે પ્રગટ થાઉં છું એ સમજાવે છે આપણને. એ ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. તમે જો અહીંયા વર્ડ શું છે? પ્રગટ થાઉં છું. અહીંયા વર્ડ શું છે? અવતરું છું. એટલે દેટ મીન્સ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ક્યાંય એમ જન્મ વર્ડ યુઝ નથી કરતા. તો આપણે પણ એ જ રીતે ભગવાનનો પ્રાગટ્ય અથવા અવતરિતને આપણે સમજવાની કોશિશ કરવી જોઈએ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ ક્યારે હું પ્રગટ થાઉં છું? જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું વર્ચસ્વ વધી જાય છે. હવે અહીંયા આપણે એક ચીજ સમજી લઈએ કે ભાઈ ધર્મ એટલે શું? ત્યારે તો એ ટાઈમમાં કોઈ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન કેવા તો કોઈ ધર્મ હતા નહીં. તો ધર્મ એટલે શું? આ ચીજ બહુ સરસ આપણે જાણવા જેવી છે, સમજવા જેવી છે કે ભાઈ અહીંયા ધર્મ અને અધર્મને આપણે ડિફરન્શિએટ કેવી રીતે કરવું. અહીંયા ધર્મ અને અધર્મનો આપણે મિનિંગ શું લેવો? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે ધર્મ એટલે કે શું છે? આપણે અંદર જે આત્મા જે છે, આત્માનો એક ધર્મ શું છે કે ભાઈ ભગવાનની ભક્તિ કરવી.
હવે જ્યારે જ્યારે જે મનુષ્ય ભગવાનની ભક્તિ હોય અથવા તો સારા રસ્તા ઉપર ચાલવાની કોશિશ કરતો હોય અને એના ઉપર અધર્મનું વર્ચસ્વ એટલે કે સામેથી એવા બધા જે ફોર્સિસ આવે ઈ ભક્તિમાં બાધારૂપ બને, એમાં અડચણ નાખે, એમાં પાણો નાખે અથવા એને ગમે તે રીતે એ માર્ગથી વિચલિત કરવાની કોશિશ કરે, એટલો બધો હાવી થઈ જાય. જેમ કે એ ટાઈમમાં કોણ હતા એવા બધા, જેમ કે કંસ હતો, પછી બકાસુર હતો, એવા બધા જરાસંઘ હતા, એવા બધા મોટા મોટા રાક્ષસો ને બધા હતા. એ લોકોનું વર્ચસ્વ ને બધું બહુ વધી ગયું હતું. અને એ લોકો આજે આત્મા જે ધર્મ જે છે ભગવાનની ભક્તિનો, એ જે લોકો કોઈ પડતા કરતા એ બધામાં એ લોકો વિઘ્નરૂપ બનતા, બાધારૂપ બનતા. એટલે કે એ લોકો એને ઓવરરાઈડ અને પોતાનું ડોમિનન્સ પાવર તરીકે એ લોકોને દબાવી દેતા હતા. આ રીતે આપણે સમજવાનો છે મિનિંગ ધર્મ અને અધર્મની ડેફિનેશન અને એ બે વચ્ચેનો તફાવત. કે કેવી ત્યારે સારા કર્મો ઓછા થઈ ગયા હતા અને બધા એ લોકો એને દબાવવાની કોશિશ કરતા હતા. ત્યારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે અવતરે છે એ આપણને હવે અહીંયા સમજાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભાઈ હું શું કામ અવતરું છું. એ 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોનો પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણે 3 રીઝન અહીંયા બતાવ્યા આપણને કે હું શું કામે પ્રગટ થાઉં છું. સૌથી પહેલા શું કીધું કે ભાઈ ભક્તોનો ઉદ્ધાર કરવા. બીજું રીઝન શું તો કે દુષ્ટોનો વિનાશ કરવા. અને ત્રીજું રીઝન શું તો કે ધર્મની પુનઃસ્થાપના કરવા માટે. એટલે કે ઈ જ ભગવાનની ભક્તિ અને સારા કર્મો અને સત્કર્મો ઉપર બધા માણસો ચાલે અને સરસ રીતે આગળ વધે, એની પુનઃસ્થાપના કરવા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દરેકે દરેક યુગમાં પ્રગટ થાય છે. હવે અહીંયા હજી એક બીજી આપણે ચીજ સમજી લઈએ કે માની લો ભગવાન શ્રી કૃષ્ણમાં તો એટલી શક્તિ ને પાવર ને બધું હતા કે એ લોકો તો બેઠા બેઠા બધા દુશ્મનોને બધાનો નષ્ટ કરી શકતા હતા. અને દુશ્મનો જો બધા દૃષ્ટો નષ્ટ થઈ જાત તો ઓટોમેટિકલી ધર્મની સ્થાપના થઈ જાત. તો પછી ભગવાને અવતરિત થવાની અથવા ભગવાને પ્રગટ થવાની શું કામ જરૂર હતી. તો અહીંયા એક આપણા માટે બહુ મોટું લર્નિંગ છે કે સૌથી પહેલા છે ને ભગવાન કોના માટે અવતરિત પ્રગટ થાય છે શું છે તો કે પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. આજે એ ટાઈમમાં યશોદા માતા, પછી બલદેવજી, પછી આપણે અર્જુન, એવા બધા મોટા મોટા ભક્તો હતા. અને એ બધા ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, આ ભક્તોની આપણે સાથે રહેવા માટે, એ લોકોને સાંભળવા માટે ભગવાન આવે છે. હવે આમાં આપણે એક નાનો દાખલો આપો. માની લો તમે કોઈ એક પાર્ટીની રાખી હોય અને તમારા કોઈ બહુ ઇમ્પોર્ટન્ટ ગેસ્ટને તમે ઇન્વાઇટ કર્યા હોય, વીઆઈપી ગેસ્ટ હોય, જે આપણે વીઆઈપી એમ નથી માનતા કે પૈસા દ્વારા વીઆઈપી છે, પણ તમારા માટે લાઈફમાં એનું બહુ મોટું અગત્યનું ભોગ છે, એટલા માટે તમે એને વીઆઈપી સમજો છો. તમે એને ઇન્વાઇટ કર્યા. હવે એ માણસ પણ એટલો વિનમ્ર અને સરસ છે, પણ અમુક કારણસર કોઈ કારણસર આવી ન શક્યો અને એને તમને ભેટ મોકલાવી દીધી અને તમે એને ભેટને લઈ આપી અને એની સાથે એક મેસેજ આવ્યો કે ભાઈ સોરી હું આવી તો ન શક્યો અને તમે મારી ભેટ સ્વીકારો. તરત ને તરત તમે એને શું ફોન કરો કે ભાઈ તમારા ભેટ કરતા તમારો આવું છે ને વધારે માટે મારે જરૂરી હતું. તમારી ભેટ તો આવી ગઈ ઠીક છે, પણ તમે જ્યાં સુધી નહીં આવો ત્યાં સુધી હું માનીશ નહીં. તમારી ભેટ બી હું સ્વીકારીશ નહીં. હું આ ભેટને પાછી મોકલું છું. તમે પોતે આવો ત્યારે હું ભેટ સ્વીકારીશ. ભલે તમને જ્યારે ટાઈમ મળે ત્યારે તમે આવો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શું છે, જ્યાં સુધી ભક્તને ભગવાન શ્રી કૃષ્ણ પોતે ન આવે ને ત્યાં સુધી એ લોકોને ખુશી ન થાય, એ લોકોને આનંદ ન મળે, કારણ કે એ લોકો ભગવાનને પોતે જોવા માંગતા હોય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતરિત થાય છે અને પહેલો ઉદ્દેશ એ છે પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, એમની સાથે રહેવા માટે, એમને દર્શન આપવા માટે. અને પછી તો ડેફિનેટલી ભગવાનનો પાવર તો છે જ, એમના દુષ્ટોનો નાશ કરવાના જ છે, બેઠા બેઠા બી નાશ કરવાના છે અને અવતરિત થયા તો ડેફિનેટલી ઓર સરસ રીતે નાશ થવાનો જ છે. તો આપણા માટે બી એક બહુ સારી મોટી લર્નિંગ છે. હવે આ ચીજને આપણે છે ને આપણી પ્રેક્ટિકલ લાઈફમાં થોડી સમજી લઈએ કે ભાઈ આપણે આજની તારીખમાં અહીંયા જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે સ્વયં દરેક યુગમાં પ્રગટ થાવ છું. તો હવે આનો મિનિંગ એવું નથી કે જેમ કે 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા તો હવે પાછા 10,000 વર્ષ પછી પ્રગટ થશે કે બીજા હજી 5000 વર્ષ પછી પ્રગટ થશે, એવું નથી. દરેક યુગો યુગનો ડેફિનેશન કે ટાઈમ તો આપણને ખબર નથી, પણ આનો મતલબ એમ છે કે યુગો યુગમાં પ્રગટ થશે. દેટ મીન્સ એક જ મનુષ્ય એના જીવનકાળની અંદરમાં ભગવાન શ્રી કૃષ્ણને પોતાને આ રીતે પ્રગટ થયેલા જોઈ શકે છે. કેવી રીતે જોઈ શકે છે તો કે ભાઈ માની લો આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા હોઈએ, આપણને કોઈ
કંઈક એવી અડચણ કે કાંઈ પણ આપણને પ્રોબ્લેમ આવ્યા, આપણે ટોટલી શરણાગતિ લીધી, તો ભગવાન શ્રી કૃષ્ણ જ આપણા હૃદયની અંદર પ્રગટ થાય છે, આપણને અંતઃસ્ફુરણા મળે છે, આપણને પ્રેરણા મળે છે, અને આપણે એ રીતે ભક્તિ માર્ગને ભગવાનના રસ્તા ઉપર ઓર સરસ રીતે આપણે આગળ વધી શકીએ છીએ. તો જ્યારે આપણી અંદરમાં જ્યારે આટલા સરસ રીતે બધા દૈવી ગુણ સંપન્ન થઈ જાય, આપણી વિચારસરણી એવી ટાઈપની થઈ જાય, આપણી બધી કાર્યપ્રણાલી એવી ટાઈપની થઈ જાય, ત્યારે આપણે સમજવાનું કે આપણી અંદર બી ભગવાન શ્રી કૃષ્ણનો યુગે યુગે આપણો પ્રગટ થયા છે અને અવતરિત થયા છે. તો એ રીતે આપણે મિનિંગ લેવાનો છે. એમ નથી કે અમુક વર્ષો પછી પાછા ભગવાન આવશે, ઇવન આવી જશે તો આપણને ખબર બી નહીં પડે, કારણ કે આપણી સામે કોઈ એવું ભગવાનના રૂપમાં આવીને ઊભું હોય, મનુષ્યના રૂપમાં આવીને ઊભું રહે, તો આપણે કેવી રીતે એને પારખી શકીએ કે ભાઈ આ ભગવાન શ્રી કૃષ્ણ જ છે, એ આ રૂપ લઈને આવીને ઊભા છે. અને આ કળિયુગમાં તો કોઈ બી રૂપ આવીને લઈ શકે, કારણ કે એમનો દેહ તો કદી નાશ પામતો નથી. આપણે પેલા શ્લોકમાં જોઈ લીધું, જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું, એ તો પોતાના અલૌકિક રૂપમાં ગમે તે રૂપમાં દેહ ધારણ કરીને આવી શકે, તો આપણે એને કેવી રીતે ઓળખી શકીએ? તો આ રીતે આપણે લિટરલી મિનિંગ આપણે લેવા જઈએ તો આ રીતે આપણી લાઈફમાં આપણે ઉતારવાનું છે કે જ્યારે જ્યારે આપણી અંદરમાં બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણી આટલી સરસ પ્રેમ, લાગણી, ભાવના, ભક્તિ, મૈત્રી ભાવ ને બધું જાગે અને આપણને દોરવણી થવા માંડે, ત્યારે સમજવાનું કે આપણું પણ આપણે ભગવાનને આપણે દર્શન પામી લીધા. અને ઘણીવાર તો આપણને સ્વપ્નમાં ને બધામાં આપણે એવા દર્શન આપણે જોઈ બી શકીએ છીએ. તો આ રીતે યુગે યુગે પ્રગટ થવાનો મિનિંગ છે અહીંયા. આ થોડી 2-3 સ્લાઇડ છે ને હું થોડી ડિટેલમાં લઉં છું, કારણ કે એ ચીજ બહુ સમજવાની જેવી છે. ટોટલ 11મા શ્લોક સુધી છે ને બહુ સરસ ઇમ્પોર્ટન્ટ ડીપ જ્ઞાન છે આમાં આપણે, કારણ કે ઉપરથી લઈશ ને તો એટલું સમજવામાં નહીં આવે ને મજા બી નહીં આવે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં જણાવે છે, હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે એ, તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે. એટલે કે બે ચીજને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કીધી. એક તો મારો પ્રાગટ્ય શું કામે થાય છે, કેવી રીતે થાય છે, ક્યારે થાય છે, અને આપણે પોતેની કેવી રીતે અનુભૂતિ કરી શકીએ છીએ, અને કર્મોની, એ ભગવાન શ્રી કૃષ્ણજી આપણને આગળમાં ઓર સમજાવશે કે કર્મોની દિવ્ય પ્રકૃતિને કે આપણે જાણી જઈએ છીએ, તો આ શરીરને તજ્યા પછી ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી. દેટ મીન્સ આપણે મુક્તિ થઈ ગઈ. આ બે ચીજ જો ખાલી આપણે સમજી લઈએ ને તો પણ આપણા મુક્તિના દ્વાર ખુલી ગયા છે. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહે છે. પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવાનનું સનાતન ધામ કયું? તો ભાઈ કૃષ્ણલોક અથવા વૈકુંઠ લોક. એમાં આપણને સાથેમાં રહેવા મળે છે ને ત્યાં આનંદ જ આનંદ છે, એના સિવાય બીજું કાંઈ નથી. તો આ રીતે બે ચીજ આપણે જાણવી જરૂરી છે કે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય કેવી રીતે થાય છે, ક્યારે થાય છે, શું કામે થાય છે, અને આપણે પોતે આપણી અંદરમાં પ્રાગટ્ય કેવી રીતે સમજી શકીએ. એ જ મેઇન અત્યારે સમજવું છે, કારણ કે યુગે યુગોનો મતલબ આપણની સામે ફરીથી પાછો એવો યુગ આવવાનો છે નહીં. આપણે આ જ જન્મમાં આપણે એને પ્રગટાવવાના છે ભગવાન શ્રી કૃષ્ણને આપણી અંદર, અને એમની કાર્યોની દિવ્ય પ્રકૃતિ એ પણ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જે સમજાવશે એ પ્રમાણે જો સમજી લઈએ આપણે, તો આપણે એવી મુક્તિ થઈ ગઈ. હવે જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ રાગ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા, નિરંતર મારામાં જ પરોવાયેલા અને મારું શરણ લીધેલા ઘણાય મનુષ્યો ભૂતકાળમાં મારા જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયા છે અને મારા માટેનો દિવ્ય પ્રેમ પામ્યા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણે કહી તો દીધું, હવે સાથે સાથે શું છે, પુરાવા બી આપે છે, એવિડન્સ બી આપે છે કે ભાઈ આપણે કેમ માની લઈએ, જેમ અર્જુને પ્રશ્ન પૂછ્યો ને કે કેમ તમે મારા સમકાલીન છો, જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે કહી દીધું કે મારા દિવ્ય પ્રગટ અને કાવ્યને મારા કર્મની દિવ્ય પ્રકૃતિને જાણી લે, એનો ઉદ્ધાર થઈ જાય, મુક્તિ થઈ જાય, ફરીથી પાછા આવતા નહીં. તો આપણે કહીએ ને કેવી રીતે, તો મને દ્રષ્ટાંતો આપો, કોણ કોણે એવી રીતે એમ કર્યું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં એ બી કહે છે કે આવી રીતે જે મનુષ્ય રાગ, દ્વેષ અને ક્રોધથી મુક્ત થઈ ગયા છે અને નિરંતર મારામાં જ ભગવાનની અનન્ય ભક્તિમાં પરોવાયેલા છે, એ લોકોએ મારા દિવ્ય પ્રેમ પામ્યા છે, એટલે વૈકુંઠ લોકમાં છે ભગવાનનો સરસ મજાનો પ્રેમ પામ્યા છે. એવા દ્રષ્ટાંત રૂપે આપણે અહીંયા જેમ કે પ્રહલાદ મહારાજનો ફોટો છે, નારદ મુનિનો ફોટો છે, પછી અહીંયા તમારે પરીક્ષિત મહારાજનો ફોટો છે, ભીષ્મ પિતામહનો ફોટો છે, પછી અહીંયા તમારે કપિલ મુનિ છે, એમની માતા છે. આ બધા દ્રષ્ટાંતો છે. આ લોકોએ બધા એ રીતે જાણેલું છે, જ્ઞાન મેળવેલું છે, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને ધામમાં ગયા છે અને એનો પ્રેમ બી પામ્યા છે. તો આ એક એવિડન્સ છે આપણી સામે કે આ લોકો બધા આટલા મોટા મોટા જે ભક્તો હતા એ લોકો બધા આ રીતે અવસ્થા પામેલી છે. એટલે કે પુરાવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ ચીજ સમજાવે છે. પછી હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હજી એક ચીજ છે કે ભાઈ જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તે રીતે જ હું ફળ આપું છું. હે પાર્થ, બધા જ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. હવે આમાં એક આપણે એક્ઝામ્પલ આપું, જેમ કે માની લો આપણે ફ્લાઇટની ટિકિટ લીધી,
માની લો આપણે કલકત્તાથી બોમ્બે જઈએ છીએ, હવે એમાં ઇકોનોમી ક્લાસ હોય, કેબિન ક્લાસ હોય, એક્ઝિક્યુટિવ ક્લાસ હોય, પછી 3-4 ક્લાસ હોય અલગ અલગ ટાઈપના. તો જે ક્લાસની જે ટિકિટ લીધી હોય એવી જ ટ્રીટમેન્ટ આપણને ત્યાં મળે ને. આપણે ઇકોનોમી ક્લાસની ટિકિટ લીધી હોય તો જે નોર્મલ આપણને એર હોસ્ટેસની આવે છે, આપણે ખાવા પીવાના પેકેટની હોય એ આપે આપણને. પછી આપણે થોડી કેબિન ક્લાસની ટિકિટ લીધી હોય તો ત્યાં થોડું આપણને વેલકમ ડ્રિંક અલગ મળે, ખાવા પીવાનું અલગ મળે. પછી આપણે માની લો ઓર સારી ટિકિટ લીધી હોય, બિઝનેસ ક્લાસની કે એક્ઝિક્યુટિવ ક્લાસની ટિકિટ લીધી હોય, ત્યાં પછી ઓર આપણને સારી ટ્રીટમેન્ટ મળે. આપણા કપડાં કોટ બોર્ડ બ્લેઝર કે કંઈ ઉતારેલું હોય તો મૂકી દઈએ સરસ જગ્યાએ, સીટ પહોળી હોય, સામે સ્ક્રીન સારી હોય, ખાવાનું ટેબલ ને બધું સારું હોય. તો એ જેવી જેવી આપણે ટિકિટ કરાવીએ, આપણે કાપીએ એવો ક્લાસમાં આપણને મળે ને એવી ટાઈપની આપણને ટ્રીટમેન્ટ મળે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ કહે છે કે જેવો જેવી રીતે મારો આશરો લે છે, એટલે કે જેવો જેવો એની ભક્તિનો ભાવ હોય છે, એવો પ્રેમ હોય છે, અને જેવી રીતે મારા શરણે આવે છે તે જ રીતે હું ફળ આપું છું. એવી જ રીતે બધા જેમ ફ્લાઇટમાં આપણને અલગ ટ્રીટમેન્ટ મળે એવી જ રીતે આપણને પણ ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ રીતે આપણને ફળ આપે છે. તો આ રીતે હવે 11 શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોકા હતા અને બહુ સરસ રીતે સમજવાના હતા આ અધ્યાયના આપણે એ રીતે. અહીંયા જેમ કે આ બળદેવજીનો ફોટો છે. બળદેવજીએ ભગવાન શ્રી કૃષ્ણના પગ દબાવ્યા હતા તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણે પણ એના પગ દબાવ્યા છે. આ રીતે બધા રેસિપ્રોકેટ કરે છે. એટલે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે હું મારા ભક્તોને રેસિપ્રોકેટ કરું છું કે ભાઈ જેવો ભક્ત મારા શરણાગતિ લે, જેવો મને પ્રેમ ભાવથી મને પૂજે એવી રીતે હું એને રેસિપ્રોકેટ કરું. આમાં જેમ કે અલગ અલગ રાસ આવે છે, જેમ કે માધુર્ય રસ છે. માધુર્ય રસ એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને આપણે રાધાજીનો, પછી વાત્સલ્ય રસ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અને જશોદા માતાનો. એ રીતે બધા ભક્તોનો અલગ અલગ એક એક ટાઈપનો રસ હોય છે, ભક્તિનો રસ કહેવાય છે. તો એ જેવી રીતે જેવો જેવો ભાવ, જેવો જેવો રસ, જેવો જેવો પ્રેમ, જેવો જેવો ભક્તિ, જેવી જેવી શરણાગતિ, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એવો જ પ્રેમ એને પાછો રેસિપ્રોકેટ કરીને રિટર્નમાં આપે છે. કહીએ ને આપણે રિટર્ન ગિફ્ટ તરીકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો અહીંયા કહેવાનો મતલબ છે. હવે આપણે જોઈએ 12મો શ્લોક. આ શ્લોકમાં ઘણું બધી ચીજ સમજવાની છે અને થોડોક ડીપમાં છે અધ્યાય. 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ લોકમાં મનુષ્ય તેમના સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે અને તેથી તેઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં તેમને સકામ કર્મોના ફળ જલ્દી મળે છે. પણ હવે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યા પછી શું કહે છે કે ભાઈ આવી રીતે તો બધા મને ભક્તિ પૂછતા નથી. હું તો ચાહું છું કે બધા મારી અનન્ય ભક્તિ કરે ને બધું કરે અને એ પ્રમાણે હું પણ મારા ભક્તોને મળું અને એને પ્રેમ આપું. પણ આ ભૌતિક દુનિયામાં જે આપણે આવ્યા છીએ, આપણે લોકો શું કરીએ છીએ? આપણે બધી નાની નાની બધી રકમની ઈચ્છાઓ હોય છે. આપણે સારા જ કર્મો કરીએ છીએ, ખરાબ કર્મો નથી કરતા. પણ એવી કોઈક ને કોઈક ઈચ્છાથી લઈને આપણને ખબર પડી જાય કે આ દેવી દેવતાને પૂજવાથી આપણને આપણું આ કામ પૂરું થઈ જશે. આ શક્તિમાને પૂજવાથી આપણને શક્તિ મળી જશે, લક્ષ્મીજીને પૂજવાથી આપણને લક્ષ્મી મળી જશે, સરસ્વતી દેવીને પૂજવાથી આપણને જ્ઞાન ને બધું મળી જશે. એટલે આપણે લોકો અલગ અલગ દેવી દેવતાઓના, ફરીથી ભગવાનના અધ્યાયમાં બી દેવી દેવતાઓનો ઉલ્લેખ કરીએ છીએ અને એ રીતે સમજાવે છે આપણને કે ભૌતિક દુનિયામાં મનુષ્ય પોતાની સકામ ઈચ્છા દ્વારા પોતાના ઈચ્છાવાળી કે લાભ મેળવવા માટે, ફળ મેળવવા વાળી જે ઈચ્છા કેળવે છે અને કર્મોમાં પ્રવૃત્ત થાય છે, એના માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા અને ભક્તિ કરે છે અને એ રીતે ફળ મેળવવાની ઈચ્છા કરે છે. પણ એ બધા દેવી દેવતાઓના પાવર ને જે એડમિનિસ્ટ્રેશન છે એ પાછું કોના હાથમાં છે? ભગવાન શ્રી કૃષ્ણના જ હાથમાં છે. જેમ આપણે ગઈકાલે આપણે એક્ઝામ્પલ લીધો હતો, એક કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય, પ્રાઇમ મિનિસ્ટર, બધાને પાસે અલગ અલગ પોર્ટફોલિયો હોય. તો એ બધા જે પોર્ટફોલિયો અને પાવર છે એ મિનિસ્ટર પાસે પણ પ્રાઇમ મિનિસ્ટર દ્વારા જ ડેલિગેટ થયેલા છે ને. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા અલગ અલગ દેવી દેવતાઓને પાવરની બધા આપેલા હોય છે અને એ રીતે આપણે એ લોકોને પૂજીએ છીએ અને આપણી ઈચ્છા સંપૂર્ણ કરીએ છીએ. આપણે અનન્ય ભક્તિમાં એટલા ઇન્વોલ્વ થતા નથી તો આપણને ભગવાનનો પ્રેમ મળતો બી નથી. પછી 13મા શ્લોકમાં આવે છે. આ શ્લોક ઘણી મિસઇન્ટરપ્રેટ થાય છે, એટલા માટે આજે થોડુંક આનમાં આપણે ડિટેલમાં સમજી લઈએ. પ્રકૃતિના 3 ગુણો અને કર્મ પ્રમાણે માનવ સમાજના 4 વર્ણો વ્યવસ્થાની મેં ઉત્પન્ન કરી છે. આપણે ગયા અધ્યાયમાં લીધું હતું કે 4 વર્ણ વ્યવસ્થા છે અને 4 આશ્રમ છે. તો અહીંયા આપણે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ વર્ણ વ્યવસ્થા જે છે, એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર, એ મેં ઉત્પન્ન કરી છે. અને કેવી રીતે ઉત્પન્ન કરી છે એ પણ સમજાવે છે. તો કે શું? પ્રકૃતિના 3 ગુણો, એટલે પ્રકૃતિના 3 ગુણ એટલે કે સતોગુણ, રજોગુણ, તમોગુણ દ્વારા, અને કર્મ પ્રમાણે, એટલે કે આમાં ક્યાંય બર્થ નથી આવતો. પણ આજે આપણે એટલું મિસઇન્ટરપ્રેટ કરીએ છીએ કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય, શૂદ્રનો દીકરો શૂદ્ર, શેડ્યુલ કાસ્ટનો દીકરો શેડ્યુલ કાસ્ટ, જેવી રીતે આ રીતે આપણે એને કરીએ છીએ. પણ આમાં ક્યાંય બી બર્થ નથી આવતો. શું ચીજ આવે છે? તો કે પ્રકૃતિના 3 ગુણો, એટલે કે એ પ્રમાણેનો સ્વભાવ, એ પ્રમાણેની ગુણો, એ પ્રમાણેની ક્વોલિટીઝ,
અને કર્મ એટલે કે જેમાં એની થોડી કાર્યપ્રણાલીની એક્સપર્ટાઇઝ હોય એ પ્રમાણે એના બેસિસ ઉપર 4 ડિવિઝન ઓફ સોસાયટી કરેલા છે. અને હવે જે કે આ વ્યવસ્થાનો કરતા હું છું, છતાં હું તે અકારી એવા મને અકર્તા જાણ. ભગવાન શ્રી કૃષ્ણ પોતે અકર્તા છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કાર્યપ્રણાલી પણ દિવ્ય છે, એ પણ આપણે સમજવાની છે. સાથે સાથે તો જ આપણને મોક્ષના રસ્તા ખુલે જાય. જન્મ આપણે સમજી ગયા, પણ કાર્યપ્રણાલી બી સમજવાની આપણે જરૂરી છે કે ભાઈ હું અકર્તા છું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ખાલી ક્રિએટ કરી દીધી છે, પછી એનાથી ઉપર થઈ ગયા, પર થઈ ગયા, એનાથી બંધાયેલા નથી. એમાંથી કોઈ આશા કે એની ઓલી નથી કે ભાઈ આવી રીતે કોઈ મને રિટર્ન આપે, મેં આમ કર્યું તો ઈ મને આમ કરે, એવું કઈ નથી. એટલે કે બધો ત્યાગી દીધો છે આપણે, જે ભગવાન શ્રી કૃષ્ણના 6 ઐશ્વર્યમાં આપણે સમજ્યા એ પ્રમાણે એનાથી પર થઈ ગયા છે ત્યાગીને પોતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે આ ચીજને હજી થોડી આપણે ડિટેલમાં સમજી લઈએ કે પેલા આપણે 3 રીતે આ ચીજને સમજશું કે ઈ ટાઈમમાં ભગવાન શ્રી કૃષ્ણ આ 4 વર્ણ વ્યવસ્થા શું કામે ઉત્પન્ન કરી, કેવી રીતે ઉત્પન્ન કરી સમજી ગયા આપણે. ગુણો, કર્મ દ્વારા અને ગુણો દ્વારા. શું કામે ઉત્પન્ન કરી? તો કે ટાઈમમાં છે ને એટલું સરસ મજાનું રાજ્ય હતું, ટાઈમ હતું અને દિવસો હતા બધા, કે બધા પોતપોતાના કામથી છે ને સુખી હતા. જેમ કે માની લો બ્રાહ્મણ હોય, તો બ્રાહ્મણનું એને કઈ બધી ભૌતિક દુનિયામાં બધા એટલે કઈ ઈચ્છો ન હોય, પોતાને જ્ઞાન સંપન્ન હોય, તો એને બધાને જ્ઞાન બાંટવામાં જ ઇન્ટરેસ્ટ હોય. એના જે જીવન નિર્વાહ માટે જે છે ને એ ઓટોમેટિકલી દક્ષિણા આવી જાય અને પોતે પોતાનો મિનિમમ જે બેઝિક નેસેસિટી હોય એ લઈને એનો જીવન નિર્વાહ નહીં ચલાવતા રહેતા. પણ એનો જે મેઇન ઉદ્દેશ હોય, મારે બધાને જ્ઞાન બાંટવું છે, એ લોકો જ્ઞાન બાંટવામાં જ પ્રવૃત્ત રહેતા. પછી ક્ષત્રિય એટલે કે પોતાનું એક રાજ્ય હોય અને રાજ્યમાં ટેક્સ કલેક્ટ ને બધું કરતો હોય, પોતાના પ્રજાની સાર સંભાળ લેતો હોય, રાજ્યની સીમાની સાર સંભાળ લેતો હોય, દુશ્મનો આવે તો એને પોતાના પ્રજાજનોને બધાને પ્રોટેક્ટ કરતો હોય. આ રીતે ક્ષત્રિય રીતે હોય અને એ પ્રમાણે એનો એ બધો રાજ્યની ચલાવતો હોય. અને રાજ્યની અંદરમાં જેમ કે વૈશ્ય રીતે એટલે કે વૈશ્ય જેમ કે બધી અલગ અલગ એક્ટિવિટીઝ ચાલતી હોય, તો ત્યારે જેમ કે ગાય, બળદ, આ તે બધા પશુઓનો એ પ્રમાણે વેપાર કરતો હોય, તો એને પશુઓ જોતા હોય, જે ખેતી કરીમાં બધામાં મદદ કરે તો એને આપે, જેની પાસે જમીન નહીં હોય, અને આ એની રૂપમાં અનાજ લે, અને આવી રીતે આદાન પ્રદાન રીતે લોકો ચાલતું. અને એ રીતે એ વૈશ્ય પણ પોતાની એક્ટિવિટીઝમાં એમાં ખુશ રહેતો. અને પછી એક શુદ્ર હોય કે જે માની લો જેની પાસે બહુ કઈ એટલું નોલેજ ન હોય, એટલી શક્તિ ન હોય, એટલી થોડી બુદ્ધિ બી ઓછી હોય, તો એ શું કરે કે ભાઈ આવી બધી એક્ટિવિટીઝમાં બધાને હેલ્પ કરે, બધાની પરિચારી કરે, બધાની સેવા કરે, બધાની આપણે જેને કે ને આપણે ત્યાં જઈને પોતે આમ નોકરી ટાઈપથી કરે અને એ એક્ટિવિટીઝમાં લાગી જાય. જેમ કે અહીંયા ફોટો છે, ખેતી કરવામાં એ આવી રીતે બળદને જોતવામાં લાગી ગયો છે. કારણ કે એની પાસે દુર્બળ છે, બુદ્ધિ ઓછી છે, પૈસા ઓછા છે, અને આ રીતે અને જોર બી એટલું છે નહીં, તો આવી બધી પરિચારી અને સેવા કરવામાં એ લોકો લાગી જાય છે. તો આ બધી ચીજો જે છે ને બહુ સરસ રીતે ચાલતી. અને આમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે એકબીજાનો સપોર્ટ હતો, એકબીજાનો કોઓપરેશન હતો, અને એના દ્વારા આખું સરસ મજાનું એ લોકોનો સમય સરસ રીતે પાસ થતો અને રાજ્યને બધું ચાલતું. બધા પોતપોતાની એક્ટિવિટીઝમાં ખુશ હતા. હવે આને બીજી રીતે આપણે સમજીએ કે ભાઈ આજની તારીખમાં આ ચીજ કેવી રીતે પ્રિવેલન્ટ છે. હવે આજની તારીખમાં બી આપણે આ ચીજ છે ને એપ્લિકેબલ છે જ, અને 100% એપ્લિકેબલ છે. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, કોઈ બિઝનેસ ઓર્ગેનાઇઝેશનનો કોઈ મોટી ફેક્ટરીની છે, તો એમાં શું છે 4 ડિવિઝન હોય. એક પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય, એક માર્કેટિંગ અથવા સેલ્સ ડિપાર્ટમેન્ટ હોય, એક તમારે એકાઉન્ટિંગ, ફાઇનાન્સ, ઓડિટ, ટેક્સની બધું ડિપાર્ટમેન્ટ હોય, અને એક હોય તમારે એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ. હવે ચારેય ડિપાર્ટમેન્ટ વચ્ચે છે ને ઇન્ટર કોઓપરેશન અને કોરિલેશન જેવું હોય, અને એકબીજા ઉપર ઇન્ટરડિપેન્ડન્ટ હોય. આજે જેમ કે ફાઇનાન્સ પૈસા પ્રોવાઈડ કરે તો જઈને રો મટીરિયલ આવે ને પ્રોડક્શન થાય, ઓલો માલ પ્રોવાઈડ કરે તો આ જઈને સેલ કરે, અને આ બધા સેલ ને બધું કરે ત્યારે જઈને ઓલો એકાઉન્ટિંગ ડિપાર્ટમેન્ટ એકાઉન્ટિંગ ને બધું કરે, અને આ બધાને સંકલન કરતા એક એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ હોય કે જેનો સ્ટાફ ને આ અને બધાને એડમિનિસ્ટ્રેટ કરતો હોય. તો આ રીતે આપણે આજની તારીખમાં બી આ ચારેય ડિપાર્ટમેન્ટ આપણને જરૂરી હોય છે. તો આ થઈ ગયું આપણે આપણા આજની તારીખમાં કેવી રીતે એપ્લિકેબલ છે એ. હવે આ ચીજ આપણે આવીએ ફરીથી પાછા આપણા ઇન્ડિવિજ્યુઅલ ઉપર, કે આપણા ઇન્ડિવિજ્યુઅલ ઉપર આ ચીજ કેવી રીતે એપ્લાય છે. તો આપણે દાખલો લઈએ આપણી ભક્તિ માર્ગના ઉપર, કે માની લો આપણને નાના હોઈએ ત્યારે આપણને કોઈ એટલું ભક્તિ માર્ગનું નોલેજ ન હોય, ભગવાન શ્રી કૃષ્ણ નોલેજ ન હોય, કાંઈ ન હોય. આપણે નોર્મલી શું હોય, જેમ કે પપ્પા મમ્મી જે કાંઈ પણ આપણને કામ કહે આપણે એ કામ ને બધું કરી લઈએ, અને બધી એક્ટિવિટીઝ ને બધું કરીએ. તો આપણે એ ટાઈમમાં કહી શકીએ કે આપણું લેવલ ત્યારે શુદ્ર લેવલનું હોઈ શકે, કે ભાઈ આપણે એ ટાઈમમાં ઠીક છે, જે આપણામાં એટલી બુદ્ધિ નથી, આપણી પાસે એટલા પૈસા નથી, આપણે બીજા ઉપર ડિપેન્ડન્ટ છીએ, આપણામાં એટલો પાવર નથી એવો, કારણ કે આજે આપણું બોડીને બધું ડેવલપ છે. તો જેમ આપણને કોઈ નાનું મોટું કામ કે આપણે એ લોકોને હેલ્પ કરી દઈએ, અને એ રીતે આપણે કરીએ.
પછી જેમ હજી માની લો થોડા થોડા આપણે મોટા થઈએ, આપણું થોડુંક એજ્યુકેશનની વધે, ત્યારે પછી આપણે શું કરીએ, આપણે વૈશ્ય સ્ટેજમાં આપણે એન્ટર થઈએ. કે આપણે શું કરીએ, આપણા જે ગુણ અને ક્વોલિટીઝ ને બધું હોય, પપ્પા મમ્મી આપણને કે તારો આ ગુણ સારો છે, તું આને ડેવલપ કર. તારો આ ગુણ થોડો ખરાબ છે, એને કાઢ. તો આપણે એને થોડી હટાવવાની કોશિશ કરીએ, સારા ગુણોને લેવાની કરીએ. એટલે કે સારા અને ખરાબ ગુણોનો આપણે આપણી લાઈફમાં આદાન પ્રદાન કરીએ. એટલે કે વૈશ્યવૃત્તિમાં આપણે આવી ગયા. હવે માની લો એક લેવલ આવી ગયું કે જ્યારે આપણે થોડી ઘણી ડિગ્રી ને બધું મેળવી લીધું, થોડા ઘણા પૈસા કમાવા લાગ્યા, ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ થઈ ગયા, મેન્ટલી થોડા સ્ટ્રોંગ થઈ ગયા, અને પછી આપણે થોડુંક આપણે આ બધું જ્ઞાન બી મેળવવાની કોશિશ કરી. તો હવે એ જ્યારે જ્ઞાન નહીં આવે ત્યારે આપણે ભૌતિક દુનિયાના બધા આપણને પ્રોબ્લેમ્સ ને બધા આ જે બધું આવે, આપણે મેરેજ કર્યા તો એમાં બધા પ્રોબ્લેમ્સ આવ્યા, તો એ બધામાં આપણે અડગ રહીને ઉભા રહ્યા, બધા પ્રોબ્લેમ્સ તો ફેસ કર્યો, ચેલેન્જીસને ફેસ કર્યો, અને આપણે એની સામે લડ્યા, એને આપણે હરાવ્યા, અને પ્લસ આપણે આપણા ભક્તિ માર્ગ ઉપર આપણે આગળ વધ્યા. તો આ રીતે આપણી ત્યારે ક્ષત્રિય ક્વોલિટી આપણામાં અંદરમાં બિલ્ટઅપ થઈ. હવે આ રીતે કરતા કરતા આપણે હજી લાઈફમાં થોડાક ઓર આગળ વધ્યા, ત્યારે આપણને થોડુંક ઓર સરસ રીતે જ્ઞાન ને બધું આવ્યું, ત્યારે આપણે બધી ભૌતિક દુનિયાથી આપણે આસ્તે આસ્તે અળગા થવા માંડ્યા, એનાથી ડિટેચમેન્ટ કેળવવા માંડ્યા, એને છોડવા માંડ્યા, અને આપણે સંપૂર્ણ રીતે ભગવાનમાં પરોવાઈ ગયા. અને આ રીતે આપણે જ્યારે જ્ઞાન મેળવતા ગયા, આધ્યાત્મિક જ્ઞાન આપણે મળતા ગયા, અને આધ્યાત્મિક કાર્યોમાં આપણે વધારે વધારે પ્રવૃત્ત થતા ગયા, ત્યારે આપણે કહી શકીએ આપણે થોડા ઘણા અંશે આપણે બ્રાહ્મણની ક્વોલિટીઝ આપણામાં બિલ્ટઅપ કરી શક્યા. તો આ રીતે એક મનુષ્ય બી પોતે અલગ અલગ સ્ટેજ બાય સ્ટેજ પોતાનું ડેવલપમેન્ટ કરી શકે છે, અને હાઈએસ્ટ લેવલ સુધી, એટલે કે બ્રાહ્મણ લેવલ સુધી, એટલે કે પૂરેપૂરું જ્ઞાની લેવલ સુધી બી પહોંચી શકે છે. તો આ ત્રણ રીતે આપણે સમજ્યા. એક તો એ ટાઈમમાં આપણે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રવૃત્ત કરેલી અને ઉત્પન્ન કરેલી આ વર્ણ વ્યવસ્થા, શું એનો પર્પઝ હતો અને શું એનું બેઝ હતું, એ સમજ્યા આપણે. આજની તારીખમાં એ કેવી રીતે પ્રિવેલન્ટ છે એ સમજ્યા, અને આપણી પોતાની લાઈફમાં આપણે આ ચીજને આપણે કેવી રીતે એસ્ટાબ્લિશ કરી શકીએ છીએ એ આપણે સમજ્યા. કારણ કે આમ એકચ્યુઅલી પ્રેક્ટિકલી જોવા જાવ ને તો આજે મોસ્ટ ઓફ ધ પીપલ તો બધા નોકરીમાં છે, તો શું બધા શુદ્ર થઈ ગયા? એવું નથી. પણ જે બધા પોતપોતાની આજીવિકાની પ્રમાણે રડે છે, પણ એ પોતાનો અલગ સ્પિરિચ્યુઅલ જે લેવલ જે છે એ અલગ રીતે પાછું ડેવલપ બી કરે છે, ભલે એક બાજુ નોકરી કરતા હોય તોય. અને સ્પિરિચ્યુઅલ લેવલમાં બી એ બ્રાહ્મણની લેવલ સુધી પહોંચી શકે છે. તો આ સ્લાઇડ ઉપર મેં થોડોક વધારે ટાઈમ લીધો આપનો, કારણ કે આ બધી ચીજ થોડીક સમજવી બહુ જરૂરી છે. હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને કઈ કર્મ લેપતા નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણની પોતાની કાર્યપ્રણાલી આપણને સૂચવે છે, અને એ પણ આપણે સરસ રીતે સમજવી જોઈએ. મને કોઈ કર્મો લેપતા નથી, કે મને કર્મના ફળ વિશે લાલસા નથી. ડેફિનેટલી કોઈ કર્મ ત્યારે જ લેપે જ્યારે આપણને લાલસા હોય, ઈચ્છા હોય, ફળ પ્રાપ્તિની આપણે કોઈક ને કોઈક આપણે ઈચ્છા કરેલી હોય ત્યારે. અને જ્યારે એ બધું છોડી દે ત્યારે કોઈ કર્મ આપણને લેપતા નથી, અને એ આપણને બધે જીવનમાં બાંધતા બી નથી. જે મારા વિશે આ સત્ય સારી રીતે જાણી લે છે, તે મનુષ્ય પોતાના કર્મના બંધનથી મુક્ત પામી છે. હવે દેટ મીન્સ આટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવી દીધું. હવે અહીંયા જેમ કે આપણે જોઈએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણ નાનપણથી લઈને મોટા સુધી બધી એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હતા, તો પણ કોઈ કર્મમાં એ પોતે લેપાણા નહીં. સુદામાજીના એના પગ બી ધોયા છે, મથુરાના રાજા રહીને બી, અને તેમ છતાં બી, અને અર્જુનના સારથી બી બન્યા છે. ઇનડાયરેક્ટલી કહીએ તો ડ્રાઈવરનો બી એને જોબ કર્યો છે, એના ફ્રેન્ડ સાથે બધા ગાયો ચરાવવા બી ગયા છે, રહીમાં બી છે, બધું કર્યું છે. અને યુદ્ધ ભૂમિમાં એક ટાઈમ એવો આવ્યો હતો કે જ્યારે અર્જુનને ઓર પ્રોત્સાહિત કરવા એ ટાઈમમાં એ ભીષ્મની સામે રથનું પૈયું ઉપાડીને ઉભા થાય છે કે હું એનો વધ કરીશ, ત્યારે ફરીથી પાછો એની અર્જુન શરણાગતિ લે છે, અને ફરીથી એને પાછા રોકે છે. આવી ટાઈપના આપણે અલગ અલગ રીતે જોયા છે, અને નાનપણથી એને કેવા મોટા પરાક્રમ કર્યા છે, કેવી મોટી સરસ બધી લીલાઓ કરી છે, પણ આપણે જોઈએ છે. કાળિયા નાગને નાયતો છે, ભસ્માસુરને માર્યો છે, સોરી બકાસુરને માર્યો છે, પછી આપણે ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે. આ બધી લીલાઓને બધું આપણે જોઈ ગયા છે. આ બધા જે ભગવાન શ્રી કૃષ્ણની જે કાર્ય અને લીલા જે બધી હતી, એ અનોખી હતી, દિવ્ય હતી, અને એને આપણે સમજી લઈએ, અને આપણે એને સમજીને આપણે એને આપણી જીવનમાં ઉતારીએ, તો બી આપણને આપણી કર્મબંધનમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં કહે છે, આમ જાણીને પૂર્વના મુમુક્ષુઓ એ કર્મ કર્યા હતા. એટલે કે એ જ પાછો શ્લોકને કનેક્ટ કરો, જેને ભગવાન શ્રી કૃષ્ણ બધું જાણીને અહીંયા સમરાઈઝ કરે છે, અને તેથી તે મોક્ષ પામ્યા હતા. જેમાં આપણે અલગ અલગ બધા જોયા. નારદ મુનિને જોયો, ભીષ્મ પિતાનો ફોટો જોયો, કપિલ મુનિને જોયો, પરીક્ષિત મહારાજનો જોયો, એ બધા ફોટા જોયા આપણે એમાં એ રીતે. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવનામાં રહી તારો સ્વધર્મ બચાવ. એટલે કે કન્ક્લુડ કરી દીધું આ આખી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધીમાં. આ સરસ મજાનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોક સુધી આપે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે કર્મની આટીઘૂટી ઉપર આપણે જાય છે. કર્મની આટીઘૂટી સમજવી ઘણી કઠિન છે, તેથી મનુષ્ય કર્મ શું છે, નિષિદ્ધ કર્મ શું છે, અને અકર્મ શું છે, એ યોગ્ય રીતે જાણવું જોઈએ. કર્મની ગતિ ગૂઢ છે. આ બહુ કોમ્પ્લેક્સ સિચ્યુએશન છે, બહુ કોમ્પ્લિકેટેડ
થિયોરી છે, આખી કર્મની થિયોરી. અને પણ એને આપણે જો સરસ રીતે આપણે સ્પ્લિટ કરીને સમજી લઈએ તો એ પણ આપણને સમજાઈ જાય એવી છે. હવે આમાં આપણે 3 ચીજ આપણને નવી જાણવા મળશે અહીંયા. હવે ગઈકાલે એક માતાજીનો પ્રશ્ન હતો કે ભાઈ એમના ત્યાં બધા એ લોકો સારા કર્મમાં ને એમાં જ વધારે માને છે અને માળા જપવામાં ને એમાં નથી માનતા. ત્યારે મેં કીધું હતું કે ભાઈ આપણે એક જગ્યાએ જોશું આપણે કે જેમાં આપણને કર્મ, અકર્મ અને વિકર્મ વિશે જાણવા મળશે. અને અકર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ કરવા જોઈએ જે ભૌતિક દુનિયાના કર્મ છે, કારણ કે ભૌતિક દુનિયાના કર્મો પાછા આપણને અહીંયા જ પાછા લઈને આવે છે. તો એનો જવાબ અહીંયા ઓર સરસ રીતે આપણને માતાજીને મળી જશે. તો સૌથી પહેલા વિકર્મીઓ. વિકર્મીઓ એટલે શું કે નેગેટિવ કર્મ, એટલે કે ઉલટા કર્મ. જે આપણે બધા જે દુષ્ટ લોકો કરતા હોય, અસુરો લોકો કરતા હોય ઈ. વેદોનું પાલન ન કરવું, નીચલી યોનિમાં અધોગતિમાં જોખમ, સંતો લોકો દ્વારા પ્રશંસનીય નથી, જીવનના ઉદ્દેશને હરાવે છે. બધા નેગેટિવ જ કર્મ, કોઈ સારા કર્મ જ નહીં. જે ઓલા 4 મેઇન છે ને રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ, એમાં પણ નહીં માનવું જ. જુગાર રમવો, માંસાહારી ખાવું, પછી આપણે પરિસ્થિતિ સાથે સંબંધ રાખવો, એ બધી ચીજોમાં એક્ટિવિટીઝ ને બધું કરવું. અને બધા આપણે લોકોને વિઘ્ન પહોંચાડવા, કોઈ સારા કામ કરતા હોય તો એની પ્રમાણે આડાઅવળા વિચલિત કરવાની બધું. હવે આવે છે કર્મીઓ, એટલે કે આ ભૌતિક દુનિયાના રિલેટેડ સારા કર્મો. પુણ્ય પાપ કર્મ જરાય નહીં, પણ સારા કર્મ. પવિત્ર છે, વેદોનું પાલન કરે છે, સ્વર્ગ પ્રાપ્ત કરે છે, દેવી દેવતાના સહી પ્રમાણે આખીરમાં મૃત્યુલોક પરલોક પર પાછા આવે છે. જેમ કે એ પ્રમાણે કીધું હતું કે ભાઈ ભૌતિક દુનિયાના તમે સારા કર્મ કરશો ને, ભલે ઇવન ઈચ્છા નહીં રાખીને બી કર્યા હશે ને, તો પણ એ આપણને કોઈક ને કોઈક રીતે ફરીથી પાછા આપણને દુનિયામાં જ લાવશે. દેટ મીન્સ આપણે આધ્યાત્મિક કર્મો કરવા બહુ જ જરૂરી છે, કારણ કે આપણે છે ને ત્રણેય ચીજ અલગ અલગ રીતે આપણે અહીંયા સમજીએ છીએ. હવે અકર્મીઓ એટલે કે આધ્યાત્મિક કર્મો. એ લોકો શું છે, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં, સેવામાં સ્તર પર આવ્યા હોય છે, જાણે છે કે કર્મકાંડીઓ. કર્મકાંડીઓ એટલે કે ભૌતિક દુનિયા રિલેટેડના બધા આપણે જે કર્મને બધું કરીએ છીએ, પ્રવૃત્તિઓ આ દુઃખભરી દુનિયામાં બંધાવશે અને તેના કારણ પૂર્વજન્મ લેવું પડશે. હવે જેને મુક્તિ જોતી હોય, પુનર્જન્મ ન લેતો હોય, તો ડેફિનેટલી આધ્યાત્મિક કર્મ કરવાના જ છે. હવે આ 3 ચીજને છે ને આપણે એક એકાઉન્ટિંગની ભાષામાં આપણે થોડુંક આને સમજી લઈએ. આ એક જાતનો છે ને આપણો ઓવરડ્રાફ્ટ એકાઉન્ટ છે. એટલે કે આમાં આપણે હંમેશા નીચલી ને નીચલી યોનિમાં જ જઈએ છીએ, ઇન્ટરેસ્ટ આપતા રહીએ પણ પેમેન્ટ કરતા રહીએ તો આપણી કોઈ પ્રોગ્રેસ થતી નથી. આ ઓવરડ્રોન એકાઉન્ટ છે. અને આ જે સારા કર્મો કરતા હોય છે એ એક ટાઈપનું આપણે કહી શકીએ ભાઈ કરંટ એકાઉન્ટ છે, કે આ ભૌતિક દુનિયામાં સારા કર્મો કર્યા, થોડુંક એનું રિઝલ્ટ મળ્યું સારું એવું, સ્વર્ગમાં ગયા, થોડા વખત ભોગવીને ફરી પાછા બીજા જેમ કે એક્સપાયર થઈ ગયા હોય તો ફરી પાછા આ દુનિયામાં પાછા આવે. એટલે કે કરંટ એકાઉન્ટ છે. એ કન્ટિન્યુઅસ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં જ ફસાયેલા રહે છે. અને આ જે છે આપણો આ સેવિંગ્સ અને ફિક્સ ડિપોઝિટ એકાઉન્ટ છે. જેટલા આપણે આ એકાઉન્ટમાં આપણા કર્મો ડિપોઝિટ કર્યા હશે, એટલી આપણી ઉછલી ગતિમાં આપણને આગલો જન્મ મળશે અને એક સમય એવો આવશે કે કદાચ આપણને મુક્તિ બી મળી જાય. આ રીતે આપણે 3 ચીજને ડિફરન્શિએટ કરી શકીએ: ઓવરડ્રોન એકાઉન્ટ, કરંટ એકાઉન્ટ અને સેવિંગ્સ એકાઉન્ટ. એવી રીતે તો ડેફિનેટલી આધ્યાત્મિક કર્મો કરવા બી જરૂરી છે. અને સારા કર્મો કર્યા તો સારું જ છે, પણ આધ્યાત્મિક કર્મો સાથે સાથે કમ્પલસરી છે અને આપણે મુક્તિ મેળવવા માટે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં કહે છે, કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે, તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કંઈ જ કરતો નથી. એટલે કે કરતા થઈને બી અકર્તા થઈ જાય છે. હવે આમાં એક ચીજ આપણે સમજવા જેવી છે કે ભાઈ કર્મફળની આસક્તિ સમજી ગયા આપણે, એમાં કોઈ કર્મફળની ઈચ્છા નહીં રાખવાની, સદાય સંતુષ્ટ એટલે કે આત્મસંતુષ્ટ રહેવાનું. અને આ સ્વાવલંબી, સ્વાવલંબીનો મિનિંગ આપણે સમજી લઈએ. સ્વાવલંબી એટલે કે શું કે આત્મનિર્ભર, પોતાના ઉપર નિર્ભર, સેલ્ફ ડિપેન્ડન્ટ. જેમ અત્યારે આપણે ભારતમાં આત્મનિર્ભર યોજનાઓ ઘણી બધી ચાલે છે ને, એવી રીતે. તો અહીંયા સ્વાવલંબી એટલે કોના ઉપર નિર્ભર? હવે એનો મતલબ એમ નથી લેવાનો કે બધા પાસે ભીખ ન માગે એટલે એવી રીતે નંબર. સ્વાવલંબી એટલે કે ભાઈ પોતાની આત્મા ઉપર, એટલે કે સેલ્ફ, એટલે કે પોતાનું જે સેલ્ફ છે, આપણું સ્વ કોણ છે? તો કે આપણી આત્મા છે. હંમેશા આત્મા ઉપર જ નિર્ભર છે અને આત્મા ઉપર જ સદાય વિશ્વાસ છે. અને કે ભાઈ જે થાય છે એ બધું ભગવાનની મરજી પ્રમાણે ચાલે છે અને એ પ્રમાણે પોતે કર્મમાં આમ સમજી લે કરતો રહેતો હોય, પણ કોઈ જાતની કોઈને આસક્તિ ન હોય, કાંઈ ન હોય, અને બસ કરવાના છે એઝ અ મેટર ઓફ ડ્યુટી કરે છે. આ રીતે કંઈક કરતો હોવા છતાં બી એના મનમાં કઈ એવું હોતું જ નથી કે હું આ કરું છું કે ઓલું કરું છું. આ રીતે કરતા થઈને બી અકર્તાનો ભાવ કેળવવાનો છે. હવે 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કૃષ્ણમય ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન મનુષ્ય નિશ્ચિત તે ભગવત ધામમાં, વૈકુંઠ ધામમાં પામે છે, કેમ કે તે દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે, જેમાં અગ્નિરૂપી ગતિ પણ બ્રહ્મ છે અને હોમાયેલું દ્રવ્ય પણ બ્રહ્મ છે. અહીંયા જેમ કે શ્રીલા પ્રભુપાદાજીનો
ફોટો છે અને ઇસ્કોનના રાધા કૃષ્ણનો ફોટો છે. હવે આવા બધા જે ભક્તો હોય છે એ બધા અનન્ય ભક્તો કહી શકીએ. એ લોકોની જે ભક્તિ હોય ને દિવસ રાત કૃષ્ણમય જ થઈ ગયા હોય, બીજું કઈ સૂજે નહીં, બીજું કઈ દેખાય નહીં, બીજું કઈ વિચારે નહીં, કાંઈ નહીં, બસ જ્યાં હોય ત્યાં બસ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, બસ એની જ ભક્તિમાં એ લીન હોય. તો આ રીતે જે ભક્તિ કરતા હોય એ રીતે ડેફિનેટલી અહીંયા આનો મતલબ શું છે કે ભાઈ જેમાં અગ્નિરૂપી ગતિ પણ બ્રહ્મ છે અને હોમાયેલું દ્રવ્ય પણ બ્રહ્મ છે. હવે અગ્નિરૂપી ગતિ બ્રહ્મનો મતલબ શું કે ભાઈ એની જે અગ્નિ જે જલેલી જે છે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની પ્રેમની, ભાવનાની, ભક્તિની, એ એક ટાઈપની એટલી જોર અગ્નિ હોય છે કે એમાં એને બીજું કઈ દેખાતું જ નથી. અને એ અગ્નિમાં શું છે, એ પાછું શું હોમે છે તો કે ભગવાનનું નામ જ હોમે છે, એટલે કે એ પણ બ્રહ્મ છે. આ રીતે આપણે જોઈ શકીએ. આપણે આમાં એક એક્ઝામ્પલ આપું, જેમ કે આપણે લોઢું લોઢાને કાપે એમ છે ને, કહેવત છે ને, એવી રીતે કે ભાઈ ભગવાનની સાથે જ રહેવું છે, ભગવાન જ છે અને બધું જે કાંઈ પણ થાય છે બધું ભગવાનમય થાય છે. આ રીતે વિચારતા હોય છે એ લોકો અને એવી રીતે અનન્ય ભક્તિમાં એ લોકો લાગેલા હોય છે. હવે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું છે, યજ્ઞના અલગ અલગ પ્રકાર કરે છે. પહેલા એક અનન્ય ટાઈપનો પ્રકાર ગણાયો આપણને યજ્ઞનો. હવે બીજા 2 પ્રકારના યજ્ઞ આપણને અહીંયા બતાવે છે કે આપણે કેવી રીતે યજ્ઞ કરી શકીએ. વળી કેટલાક શ્રવણ ક્રિયાને અને ઇન્દ્રિયોને સંયમ રૂપી અગ્નિમાં હોમે છે. એટલે કે અહીંયા જુઓ તમે કીર્તનનો અને બધાનો ફોટો છે અને આવી રીતે ભગવાનના કીર્તનમાં એમાં લાગેલા હોય છે અને એને સાંભળ્યા કરે છે અને એ રીતે એ લોકો એમાં, જેમ કે બાકી બધા સાંભળે છે અને બધા કીર્તનમાં એમાં ઇન્વોલ્વ છે. અને એમાં શું છે, સંયમ રૂપ અગ્નિમાં, એટલે કે સંયમ શેનું, તો કે પોતાના ઇન્દ્રિય વિષયો ઉપર કાબુ મેળવવાનો, ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાનો અને જે શરીર સુખ માટે જે કાંઈ પણ ઈચ્છાઓ થાય છે એ બધા ઉપર કાબુ મેળવવાનો, એની એક ટાઈપની અગ્નિ ચલાવે છે. અને એ અગ્નિમાં એ લોકો આવી રીતે ભગવાનની ભક્તિમાં ડૂબેલા હોય છે. પછી કે છે, અને બીજા કેટલાક, એટલે કે ત્રીજા પ્રકારનો શબ્દ વગેરે વિષયનો ઇન્દ્રિયરૂપ અગ્નિમાં હોમે છે. જેમ કે અહીંયા તમે જોઈ શકશો બધા એક એક માળા જપે છે. તો આવી રીતે શું કરે છે, આપણે જે અગ્નિ પ્રગટાવેલી છે, અગ્નિ સેમ જ છે. આપણે ઇન્દ્રિય વિષયોને કાબુમાં મેળવવાનો, મનને કાબુમાં રાખવાનો અને શરીર સુખની ઈચ્છાઓને કાબુમાં મેળવવાનો, એની આપણે અગ્નિ જલાવવાની છે. અને એ અગ્નિમાં આપણે જેમ કે ભગવાનનું નામ આપણે લેતા હોઈએ અને એમાં આપણે એને હોમવાનું છે. આ રીતે આપણે પણ યજ્ઞ કરી શકીએ છીએ. મારા ખ્યાલથી આપ સૌએ એક માળા કરવાનું શરૂ કરી દીધું હશે, જેમ આપણે ગઈકાલે અધ્યાયમાં કીધું હતું એ પ્રમાણે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ હજી બીજા 2 આપણને પ્રકારના યજ્ઞ બતાવે છે. આમ કઈ ધન યજ્ઞ 3 પ્રકારના બતાવે છે આ શ્લોકમાં. આમ કોઈ ધન યજ્ઞ કરનારા હોય છે, કોઈ તપ યજ્ઞ કરનારા હોય છે, તો કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ યોગ કરનારા હોય છે. આપણે આ અષ્ટાંગ યોગ એટલે કે 6ઠ્ઠો અધ્યાય જ્યારે લેશું ત્યારે આપણે અષ્ટાંગ યોગ છે જેનું નામ જ, એમાં આ રીતે આપણે લેશું. તો અહીંયા જોજો તમે, કોઈ આ ધ્રુવ મહારાજનો ફોટો છે જે ઘણું બધું તપ કરે છે અને આ અષ્ટાંગ યોગ છે કે ભાઈ જંગલમાં જઈને એટલા બધા ભગવાનની તપસ્યા અને ધ્યાનમાં ડૂબી જવું કે આ બધી કીડીઓ અને આ અને પોતાના શરીરમાં લાગે છે એને કઈ ખબર જ નથી પડતી. ભગવાનની સાથે એકાકરૂપ થઈ ગયા છે અને ભગવાનની સાથે લીન થઈ ગયા છે. અને કોઈ કોઈક લોકો દ્રવ્ય બી કરે છે, એટલે કે પૈસાની બધાનું બી ડોનેશન કરે છે અને એનો યજ્ઞ કરે છે. પછી કહે છે કે જ્યારે કેટલાક પ્રબુદ્ધ પુરુષો આત્મજ્ઞાન વધારવા માટે વેદશાસ્ત્ર અભ્યાસરૂપ યજ્ઞ કરે છે. હવે જેને ઘણા લોકોને શું હોય કે ભાઈ જ્ઞાન વધારવા માટે કે ભાઈ ચોપડી વાંચવી, આ કરવું તે કરવું, તે બધા શાસ્ત્રોનું બધાનું પઠન કરે છે, વેદોનું પઠન કરે છે, ઉપનિષદોનું પઠન કરે છે. એ રીતે પણ એ લોકો એનો યજ્ઞ જ કરે છે. પણ એ બધાનું એન્ડ શેમાં થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને સમજાવશે. 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞ નહીં કરનારો પુરુષ આ લોકમાં સુખપૂર્વક જીવી શકતો નથી, તો પરલોકની વાત જ છે. દેટ મીન્સ હવે જે યજ્ઞ ન કરતો હોય, દેટ મીન્સ જેણે આ ચીજ બધી ઉપર કાબુ ન મેળવવું હોય, પોતાની ઈચ્છા ઉપર, પોતાની ક્રોધ ઉપર, પોતાના લોભ ઉપર અને એ બધાને કાબુ મેળવવાનો પ્રયત્ન બી ન કરતો હોય અને ખાલી ભૌતિક દુનિયાને બસ એન્જોય કરવા માટે, સુખ એના માટે, એટલે કે જેમ આપણે કીધું ને 5-6 લેવલ જોયા હતા આપણે ગયા અધ્યાયમાં, એટલે કે ખાલી શારીરિક સુખ અને થોડું ઘણું આપણે ઇન્દ્રિય સુખ ને બધું ભોગવવા માટે કે નીચલા સ્તર સુધીમાં જીવતો હોય તો એનો આ લોકમાં બી કોઈ ગતિ નથી અને પરલોકની તો વાત જ શું. એની તો કોઈ ઉલટાનું આ લોકમાં બી નીચલી યોનિમાં જ જાય છે. એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે આધ્યાત્મિક કર્મો કરવા વધારે જરૂરી છે. ઇવન સારા કર્મો કરશો તો એ પાછું અહીંયા જ આવવાનું છે. પછી 33મા શ્લોકમાં કહે છે, હે પરંતપ, ધન કરતા યજ્ઞ
કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. હે પાર્થ, યજ્ઞ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ અધ્યાત્મ યજ્ઞમાં થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 3 ચીજની કમ્પેરિઝન કરે છે. ધનથી જે દાન યજ્ઞ કરે છે, પછી જે યજ્ઞ કરે છે, અને ત્રીજું છે જ્ઞાન યજ્ઞ. યજ્ઞ એટલે કે અહીંયા આપણે અષ્ટાંગ યજ્ઞ ને એ બધું બી આવી ગયું. અને ત્રીજું છે આપણે જ્ઞાન યજ્ઞ, એટલે જેને કીધું તો આપણે જે શાસ્ત્રોનું પઠન ને બધું કરે છે. આ 3 ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. કારણ કે શું કામે, એનું પણ રીઝન આપણને ભગવાન શ્રી કૃષ્ણ હવે બતાવશે. કર્મની સમાપ્તિ અધ્યાત્મ જ્ઞાનમાં થાય છે. હવે માની લો તમે બધું જ્ઞાન, આત્મજ્ઞાન ને બધું મેળવી લીધું, તો જ્ઞાન મેળવીને કરશું શું? આપણે ભગવાનની ભક્તિ જ કરશું ને. હવે નોલેજને એપ્લાય કરવાનું હોય. જેમ કે માની લો કોઈ એક સીએ થઈ ગયું હોય, હવે સીએ થઈને પોતે બેસી જાય કે ભાઈ હવે મારે કંઈ કરવું નથી, તો એ જ્ઞાનનો મતલબ શું? એનો કોઈ મતલબ નથી. એને કાં તો પ્રેક્ટિસમાં જવાનું હોય, કાં કોઈ જગ્યાએ જોબ લે અને એ જ્ઞાનને જે મેળવેલું છે એને એપ્લાય કરવાનું છે. તો ડેફિનેટલી જેને આત્મજ્ઞાન મળેલું હોય અને એ જ્ઞાનનો પાર્ટ રૂપે જેને પ્રેક્ટિકલ ક્લાસીસ હવે કરવાના છે કે ભાઈ એ જ્ઞાનને એપ્લાય કરવાનું છે. એપ્લાય કરવાનું શું કરવાનું છે? તો કે ભગવાનની ભક્તિ કરવાની છે. એટલા માટે કહે છે કે જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. કારણ કે જેને આ જ્ઞાન મળી જાય છે એ ડેફિનેટલી ભગવાનની ભક્તિમાં જવાનું જ છે. કારણ કે ઇટ ઇઝ અ પાર્ટ ઓફ જ્ઞાન. તેવી રીતે ફરીથી ભગવાન 34મા શ્લોકમાં કહે છે હવે જ્ઞાન મેળવવા માટે કે પેલા કહી દીધું જ્ઞાન યોગ વધારે સારો છે. હવે જ્ઞાન યોગ મેળવો કેવી રીતે, તો એના માટે ઉપાય બતાવે છે. આ શ્લોક આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. ગુરુની પાસે જઈને સત્ય જાણવાનો પ્રયાસ કરો, એમનાથી વિનીત થઈને જિજ્ઞાસા કરો અને એમની સેવા કરો. સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ આપણને જ્ઞાન પ્રદાન કરશે, કારણ કે એમને સત્યનું દર્શન થયું. સત્યનું દર્શન મીન્સ એને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય. તો આવા જે ગુરુ હોય, જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે બી સંદીપની ઋષિના આશ્રમમાં જઈને એમને ગુરુ તરીકે સ્થાપિત કરેલા અને એમની પાસેથી જ્ઞાન મેળવેલું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ બધી એક્ટિવિટી પોતે જ જ્યારે ભૌતિક દુનિયામાં આવ્યા, મનુષ્ય દેહ રૂપ ધારણ કરીને, ત્યારે બધી રીતે આખી પ્રોસેસમાંથી પાસ થયા છે. પણ એ બધી દિવ્ય હતી. અને જ્યારે આપણે સમજી લઈએ ત્યારે આપણને મુક્તિનો રસ્તો આપણા માટે ખુલી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે 1-2 શ્લોક, છેલ્લા શ્લોક છે, લઈ લઈએ આપણે. જો તમને સમસ્ત પાપીઓમાં પણ સર્વાધિક પાપી સમજવામાં આવે તો પણ તમે દિવ્ય જ્ઞાન રૂપી નાવમાં સવાર થઈને દુઃખ સાગરને પાર કરવા માટે સમર્થ છો. હવે પાપીમાં પાપી માણસ બી હોય ને, એને પણ જ્યારે આ દિવ્ય જ્ઞાન મળી જાય ને, તો એ પણ આ ભવસાગર જે છે ને, આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિનો એક ભવસાગર કહેવાય. આપણે એ ભવસાગરમાં આપણે પાર કરી શકીએ અને ભગવાનની પ્રાપ્તિ તરફ આપણે આગળ વધી શકીએ. આના ઉપર હજી 1-2 શ્લોક આવશે, ત્યારે હજી આપણે ઓર સરસમાં દ્રષ્ટાંત રૂપે આને સમજશું કે કેવી રીતે પાપી માણસ બી પુણ્ય આત્મામાં કન્વર્ટ થઈ શકે છે. અને ત્યારે દ્રષ્ટાંત સાથે આપણે સમજાવીશ અને એની પાછળનું લોજિક શું છે એ પણ ત્યારે આપણે લેશું ડિટેલમાં. પછી કે છે, હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તે પ્રમાણે જ્ઞાન રૂપી અગ્નિ ભૌતિક કર્મોના બધા બંધનને બાળીને ભસ્મ કરી દે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનનું ઇમ્પોર્ટન્સ બતાવે છે કે કેવી રીતે થાય છે, કે કેમ શું કામ જ્ઞાન વધારે સુપીરિયર છે. તો એના માટે કમ્પેરિઝન આપે છે. ફરી પાછી જેમ દાખલા, કમ્પેરિઝન એ બધું ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે સમજાવે છે. જેમ આપણે એક લાકડાને આપણે આગ જલાવીએ તો એ લાકડું આખું જલી જાય અને પછી રાખમાં કન્વર્ટ થઈ જાય. હવે અગ્નિ જે છે એ અગ્નિ ઘણી વાર શું છે, લાકડામાંથી જ પ્રજ્વલિત થાય છે, પણ એ જ આખું લાકડાને જલાવી દે છે. જેમ કે જંગલમાં ફાયર ને બધું શું હોય છે, કોઈ આગ લગાવવા જતું નથી, પણ એનાથી પોતે પ્રજ્વલિત થાય છે અને એ આખું જંગલોને બધાને બી નાશ કરી શકે. તો આવી જ રીતે લાકડામાંથી જ્યારે અગ્નિ પ્રગટ થાય છે અને અગ્નિ પ્રજ્વલિત થાય છે, ત્યારે એ લાકડાને ભસ્મ કરી દે છે. હવે એવી જ રીતે જ્યારે મનુષ્યમાં એ જ્ઞાન આવે છે, ત્યારે એના જે ભૌતિક કર્મો જે છે, કોઈ પાપ કર્મો હોય કે કાંઈ પણ કર્મો હોય, એ બધાને ભસ્મ કરી દે છે અને એના જે આધ્યાત્મિક કર્મો છે એ ઉપરની તરફ આવી જાય છે. અને જેમ રાખ બચે એવી રીતે ખાલી આધ્યાત્મિક કર્મો જેના બચી જાય છે અને ભૌતિક કર્મોને બધાનો એનો નાશ થઈ જાય છે. આ કમ્પેરિઝન આપણે આ રીતે લેવાની છે. હવે 39મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. દેટ મીન્સ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ માની લો ગુરુ બી ગોતી લીધા, બધું ગોતી લીધું, પણ હવે આપણે જેમ કે એડમિશન લેવું એના માટે એલિજિબિલિટી જોવે ને, તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 ચીજની એલિજિબિલિટી કહે છે. કે સૌથી પહેલા તો શું, દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે, એટલે કે ગુરુને બી સમર્પિત થાય છે અને જ્ઞાન પ્રત્યે બી સમર્પિત થાય છે. અને ડેફિનેટલી પછી પોતાની ઇન્દ્રિયોને સંયમ કરવામાં એ પોતે શીખી લીધો છે. હવે આના રિલેટેડ બી એક શ્લોક આવશે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ લગભગ 20 ગુણ બતાવે છે કે આ જ બધું જ્ઞાન છે.
આના સિવાય બીજું કોઈ જ્ઞાન નથી. બધા 20 કેરેક્ટરિસ્ટિક્સ છે એક સારા સ્ટુડન્ટના નહીં, કે જે પાડી શકે તો જ આ જ્ઞાનને લાયક બની શકે છે. અહીંયા શોર્ટમાં કીધું છે. તો એ જ રીતે સંયમિત કરી દીધી છે તે શ્રદ્ધાળુ મનુષ્ય. હવે એની માટે ભગવાન શ્રી કૃષ્ણ શ્રદ્ધાળુ વડ વાપરે છે. આવું જ્ઞાન મેળવવા, આવું જ્ઞાન એટલે કે દિવ્ય જ્ઞાન મેળવવા માટે પાત્ર છે, એટલે કે એલિજિબલ છે. અને તે પ્રાપ્ત કર્યા પછી તે પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. એનું એન્ડ રિઝલ્ટ તો ડેફિનેટલી આપણા આધ્યાત્મિક કર્મો અને આધ્યાત્મિક શાંતિ જ છે, અને રાધર એન્ડ રિઝલ્ટ એકદમ મુક્તિ જ છે. આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ સમજાવે છે. પછી 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે અજ્ઞાની એટલે કે અશ્રદ્ધા વિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી. તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. ઘણા લોકો આજની તારીખમાં એવું છે કે ભાઈ શાસ્ત્રો ને આ બધાને કઈ માનતા નથી, ભગવદ ગીતા ને બધાનું કોઈ જ્ઞાન ને કઈ સમજતા નથી. તો એ લોકોની પણ દ્રષ્ટિ કેવી થાય છે, કેવી ગતિ થાય છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ લોકમાં બી કોઈ સુખ કે કઈ મળતું નથી, અને પરલોકમાં બી લોકોને દુર્ગતિ થાય છે. તો હવે 42મા શ્લોકમાં અમારા ખ્યાલે છેલ્લો શ્લોક છે. તેથી હે ભારત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા સંશયને જ્ઞાનની તલવારથી કાપીને યોગમાં સ્થિર થઈ અને ઉઠ અને લડ. એ બધું ચીજને સમરાઈઝ કર્યા પછી કહે છે આ જ્ઞાનમાં તું સ્થિર થા અને પછી ફરીથી પાછું લડ. હવે લડવાનું શું છે? તો કે સામે જે બધી સેનાને ઊભી છે પોતાનો સ્વધર્મ નિભાવ અને એની સામે સૂચવેલું જે કામ કરવાનું છે એ કર. તો અહીં આપણે ચોથો અધ્યાય પૂરો થાય છે. આપણે થોડુંક 5-1 મિનિટ મોડું શરૂ કર્યું તો આજે, તો મારા ખ્યાલથી મેં 5-1 મિનિટ વધારે લીધી છે આપની. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈ હવે પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. કોઈ પ્રશ્ન? અચ્છા, આપ સૌને જે ક્વિઝ રિલેટેડ ક્વેશ્ચન હોય તો એ આપણે તેજસ પ્રભુજી જે આપણે ગ્રુપના એડમિન છે એને આપણે પૂછી શકો છો. હા, જેને જેને હેન્ડ રેઝ કર્યો આપ પૂછી શકો છો આપણે અનમ્યુટ કરીને. હવે ઓપન સેશન જ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. મારે આ ક્વિઝ વાળું લોગિન થઈ ગયું છે, પણ હું એક્ઝામ નથી આપી શકતો, આવતું નથી. ઓકે, તેજસ પ્રભુજી આપ હેલ્પ કરી દેશો? મારે કાલે પણ વાત થઈ હતી, લાસ્ટ ટાઈમ વોટ્સઅપમાં પણ વાત કરી. મને કીધું હતું કે તમને કોલ કરીશું, કાં તો પહેલા તો મને થોડું બીક લાગતી હતી ઓનલાઈન નું કરવામાં, પણ પછી મેં કીધું ના હું ક્વિઝમાં ડાયવર્ટ થઉં, પણ મારાથી નથી થતું. ઓકે, તો આમાં તમને તેજસ પ્રભુજી ડેફિનેટલી હેલ્પ કરશે, અને તમે એમ હોય તો મને પણ પર્સનલમાં જરા મોકલી દેજો. જો એનો ક્યાં થાય તો હું એમને રિક્વેસ્ટ કરીશ પર્સનલી. હા, વાંધો નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈ પ્રશ્ન? પૂર્વંગ, અચ્છા આપનો હેન્ડ રેઝ છે. મહેશ પ્રભુજી આપનો બી હેન્ડ રેઝ છે, તો પૂછી શકો છો. પ્રભુજી, 6થા શ્લોકમાં કહ્યું કે મૂળ સ્વરૂપે કૃષ્ણ વારંવાર જન્મ લે છે, અને જો મૂળ સ્વરૂપે લેતા હોય તો આપણે એમને ઓળખી પણ શકીએ ને? મૂળ સ્વરૂપ એટલે કે અલૌકિક સ્વરૂપ, એમનું દિવ્ય સ્વરૂપ. એમનું અચ્છા. શરીર કદી નાશ પામતું નથી. એ એનું મૂળ સ્વરૂપ છે. અને 11મા શ્લોકમાં કહ્યું કે આપણે જે આશરો લઈએ છીએ તે પ્રમાણે કૃષ્ણ ભગવાન આપણને ફળ પ્રાપ્ત કરાવે છે અથવા આપે છે, બરોબર છે? તો આપણે તો જ્યારે જેમ ઉંમર વધતી જાય, અનુભવ વધતો જાય, જ્ઞાન વધતું જાય, તેમ તેમ આપણે શરણાગતિ વધારે ને વધારે સ્વીકારતા જતા હોઈએ છીએ. તો ડ્યુરિંગ ધ પીરિયડ સેવરલ ટાઈમ ફળ મળે છે કે કેવી રીતે મળે છે? અંતમાં ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે પ્રમાણે આપણે ઈ છે ને, એમાં બે ચીજ છે, ઇન્ટેન્સિટી અને એક આપણી કેટલા એક્સટેન્ટ સુધી આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લીધેલી છે એ ડિપેન્ડ કરે છે. અને કેવો ભાવ છે, કેવી લાગણી છે, કેવો પ્રેમ છે, એના ઉપર ડિપેન્ડ કરે છે. એમાં મેં તમને એક બધા રસનો બી એક્ઝામ્પલ આપ્યું કે આપણે કેવા ભાવ, કેવા રસથી આપણે એને પૂજીએ છીએ. જેમ કે દાસત્ય રસથી બી પૂછતા હોય તો આપણે ડેફિનેટલી ભગવાનનું દાસત્વ બી ભોગવી શકીએ. આપણને ભગવાનની સેવા કરવાનો બી આપણને બહુ સરસ મોકો મળે જ્યારે આપણી જો મુક્તિ થાય તો એ પ્રમાણે. એટલે કે ઇન્ટેન્સિટી અને એક્સટેન્ડ બે ચીજ ઉપર બહુ ડિપેન્ડ કરે છે. ધન્યવાદ પ્રભુ, બહુ ચોખવટ થઈ, બહુ સ્પષ્ટતા થઈ. હરે કૃષ્ણ પ્રભુજી. અને ક્વિઝને લગતે વળતું છે ત્યાં સુધી મને લાગે કે આ વખતે બહુ સરળતાથી ક્વિઝ ખુલે છે, કોઈ પ્રશ્ન થતો નથી, પ્રોબ્લેમ થતો નથી. એટલે મને લાગે ક્વિઝ નો જે નંબર આપ્યા છે 1 2 3 4 5,
એને દબાવ્યા પછી એ સરળતાથી આપણે ક્વિઝમાં પાર્ટ કરી શકીએ, જવાબ આપી શકીએ, વાંધો નથી આવતો આ વખતે. ધન્યવાદ પ્રભુજી. અને બાકી સૌ માટે જાણકારી માટે કહી દઉં, મહેશ પ્રભુજી જે છે લગભગ આ 4થી વાર જોડાયેલા છે આ કોર્સમાં, અને બહુ ભગવાનના જેને કહે ને ડીપ ભક્ત છે. એના પ્રશ્ન બી બહુ સરસ હોય છે, અને એમને અર્જુનનું બિરુદ આપવામાં આવેલું છે અમારા બધા સેશનમાં, કારણ કે એમના પ્રશ્ન એટલા બધા સારા હોય છે કે બાકી બધા ભક્તોને પણ છે ને ઘણી બધી એના રૂપે જાણકારી મળી શકે છે. અને મને પણ ઘણી બધી પ્રેરણા મળે છે, કારણ કે એમના પ્રશ્નો દ્વારા ઘણી બધી ચીજમાં મને બી સ્ટડી કરવાની ઇંતેજારી થાય છે, અને મને ક્યુરિયોસિટી થાય છે કે મારે પણ આ જાણવું જોઈએ. અને તમને સીધો સાદો દાખલો આપું, જેમ બીજા અધ્યાયમાં આપણે શરીર નથી પણ આત્મા છીએ, એ એમના પ્રશ્નોને પ્રેરાઈ દ્વારા જ મને એ થયું કે ભાઈ હું આવું કંઈક બનાવું અને એ લોકોને પ્રેઝન્ટ કરું કે જેથી કરીને એ આ ચીજ અઘરામાં અઘરી ચીજ છે એ સમજવામાં આવી જાય. કારણ કે આપણે જયારે એકવાર સમજી લઈએ ને કે આપણે શરીર નથી આત્મા છીએ, તો આપણા માટે બાકી બધી ઘણી ચીજ છે ને આમ બહુ ઈઝી થઈ જાય છે સમજવી. કારણ કે આપણે છે ને આપણું જે દેહ છે ને આપણું જે શરીર છે ને એને જ આપણે પકડીને બેઠા છીએ ભૌતિક દુનિયામાં, અને એને જ આપણે એટલું મોટું ઇમ્પોર્ટન્સ અને પ્રાગટ્ય આપી દીધું છે એમ કે ભાઈ એનાથી પાર જ નથી થઈ શકતા. તો જયારે એને આપણે ભેદીને આપણે એની પાર જઈએ તો આપણા માટે પણ બહુ સરસ રીતે થઈ શકે. અને એ પ્રેઝન્ટેશન બનાવવાની પ્રેરણા મને આ મહેશ પ્રભુજીના પ્રશ્નો દ્વારા જ મળે. ધન્યવાદ ધન્યવાદ પ્રભુ. પ્રભુજી. બંકિમ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા, જય શ્રી કૃષ્ણ. મારો જય શ્રી સવાલ એ છે કૃષ્ણ. કે આપણે જે અધ્યાયમાં સાંભળ્યું કે વર્ણ વ્યવસ્થા જે કૃષ્ણ દ્વારા બનાવવામાં આવી હતી, એને આપણું જે ઇન્ટરપ્રિટેશન છે એ બરાબર નથી કરતા અને આપણે જાતિ સાથે સંકળાવી દઈએ છીએ. પણ જે અમે લોકો સમજ્યા છે, જે બી થોડું ઘણું સમજીએ છીએ, એમાં એવું ખબર પડે છે કે મહાભારતના સમયમાં પણ જાતિવાદ હતો. જેમ કે ક્ષત્રિયોને સારામાં સારું શિક્ષણ મળતું હતું, બ્રાહ્મણોને મળતું હતું, પણ જ્યાં શુદ્ર આવે ત્યાં આગળ એમને જે શિક્ષણ મળતું હતું એ લેવામાં બહુ જ અઘરું પડતું હતું, અને એ લોકોની સાથે બી જાતિવાદ ને કારણે ઘણું એમને ભોગવવું પડતું હતું. તો આપણે આના પર થોડું વધારે કંઈક ઇન્ફોર્મેશન તમે શેર કરી શકો કે આ ઇન્ટરપ્રિટેશન આપણાથી જે જોયું કે જે સાંભળ્યું અને જે આપણે ગીતાજીમાં વાંચીએ છીએ એ કેમ આપણે એઝ ઇઝ કન્ડિશનમાં ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા? તો બંકિમ પ્રભુજી, તમારો પ્રશ્ન બહુ સારો છે, અને તમે જે કીધું એ પ્રમાણે એ ટાઈમમાં પણ એ પ્રથા પ્રચલિત હતી, એ હું એગ્રી કરું છું. અને એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે ભાઈ જેમ કે 8મા શ્લોકમાં બધામાં કહે છે કે ભાઈ જયારે ધર્મ અને ઉપર અધર્મનું વર્ચસ્વ વધી જાય છે ત્યારે હું અવતરું છું. તો અધર્મમાં આ પણ એક બહુ મોટો પાર્ટ હતો, જે તમે કીધું ને કે વર્ણ વ્યવસ્થાને આપણે રોંગ રીતે ઇન્ટરપ્રેટ થતી, બ્રાહ્મણોને ક્ષત્રિયોને જ ખાલી આપણે વિદ્યા જાણવાનો અધિકાર હતો, શુદ્રના પુત્રને અધિકાર નહોતો, એ રીતે. તો એ બધી અધર્મની જ એક પાર્ટ છે. તો એ પ્રથા હજી સુધી બી આપણે લોકો એને છોડી નથી શક્યા, અને હજી સુધી બી ચાલે છે. પણ જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે શ્લોકમાં જ કહી દીધું છે કે ભાઈ મેં જે સ્થાપિત કરેલી છે એ ગુણ ધર્મ અને કર્મ પ્રમાણે કરેલી છે, એમાં ક્યાંય જન્મવાળ નથી આવ્યો કે ભાઈ જન્મ પ્રમાણે એ એની જાતે ડિસાઈડ થાય છે, એવું ક્યાંય જગ્યાએ નથી. અને હજી આગલા અધ્યાયમાં બી 1-2 શ્લોક બીજા હજી આવશે, એમાં પણ આપણને ઓર ક્લિયર થાય છે. તો હવે એ આપણે છોડી નથી શકતા, એ આપણા એમાં આપણો કોઈ કંટ્રોલ નથી, પણ ડેફિનેટલી ત્યારે બી હતી અને અત્યારે બી છે, અને હજી બી એનું મિસઇન્ટરપ્રિટેશન જ ઘણું બધું થઈ રાખે છે. અને પર્ટિક્યુલરલી આપણા કન્ટ્રીઝમાં ને બધામાં બહુ પ્રચલિત છે, ત્યારે બીજી બધી કન્ટ્રીઝમાં તમે જોશો ને તો એટલું બધું છે નહીં. આજે તમે ત્યાં જોજો છે કે ભાઈ સ્વીપર હોય ને એ પણ છે ને એ જ ઓફિસના માલિકની સાથે લંચ રૂમમાં બેસીને સાથે નાસ્તો કરતો હોય છે, અને બંને એકબીજાને સરખું રિસ્પેક્ટ આપે છે. ભાઈ એનો પોતાનો સ્વધર્મ નિભાવે છે અને માલિક છે એનો પોતાનો સ્વધર્મ નિભાવે છે. પણ પછી જયારે તમે એક ચીજમાં એકત્ર થયેલા હોય, બધામાં આત્મા તો એક જ છે ને. તો આજે જેવો ઓલો સ્વીપર આવે અને ઝાડુ બધું મારતો હોય તો તરત માલિક ઉભો થઈને પહેલા એને ગ્રીટ કરે છે, ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, અને પછી ઓલો સ્વીપર એને જવાબ આપે છે. એમ નહીં કે ભાઈ ઓલો આવીને ગુડ મોર્નિંગ કે માલિકને જવાબ આપવો હોય તો આપે, ન આપવો હોય તો ન આપે, એવું બધું નથી હોતું. આ ચીજ છે ને આપણા ઓલા કન્ટ્રીઝમાં થોડી વધારે પ્રિવેલન્ટ છે, બાકી ઘણી બધી જગ્યાએ એ નથી એટલી. અને વાત હજી આના સાચી છે. ડિટેલમાં તો વાત સાચી છે ને આ મેં પણ અનુભવ્યું છે. તો એનું મૂળભૂત કારણ એ ના હોય કે આપણે ત્યાં વર્ણ વ્યવસ્થા